ಸ್ಮಿತರುಚಿರ್ ಪೂರ್ಣೇಂದುವದನ ಪ್ರಫುಲ್ಲಾಂಬೋ ಜನ್ಮಾಚ್ಛದ ಸದೃಶ ಸೋಭಾಕ್ಷಿಯುಗಲ ಕೃಪಾಪಾರಾವಾರ ಶ್ರಿತಸಕಲಜೀವಾತಿ ಸುಖದೋ ಮಹಾಶ್ರೇಯೋ ಮೂರ್ತಿರ್ ಜಯತಿ ಸಹಿ ನಾರಾಯಣ ಮುನಿ ವರ್ಣಿವೇಶರಮಣೀಯ ದರ್ಶನ ಮಂದಹಾಸರುಚಿರಾನನಾಂಬುಜಂ ಪೂಜಿತಂ ಸುರ್ನರೋತ್ತಮೇರ್ಮುದಾ ಧರ್ಮನಂದನಮಹಂ ವಿಚಿಂತಯೇ. ಓಂ ಅವತಾರಿಣೆ ಶ್ರೀ ಸ್ವಾಮಿನಾರಾಯಣಾಯ ನಮೋ ನಮಃ. ಓಂ ಶ್ರೀ ಹರಿಕೃಷ್ಣಾಯ ನಮೋ ನಮಃ. ಓಂ ಶ್ರೀ ಪೂರ್ಣಪುರುಷೋತ್ತಮಾಯ ನಮೋ ನಮಃ. ಬೋಲೋ ಶ್ರೀ ಸ್ವಾಮಿನಾರಾಯಣ ಭಗವಾನನೀ ಜಯ. ಶ್ರೀ ಹರಿಕೃಷ್ಣ ಮಹಾರಾಜನೀ ಜಯ. ಶ್ರೀ ಘನಶ್ಯಾಮ ಮಹಾರಾಜನೀ ಜಯ. ಶ್ರೀ ಸ್ವಾಮೀಣ ಮಂದಿರ್ ಲೋಯಧಾಮ್ ನ್ಯೂಜರ್ಸಿನ ದಿವ್ಯ ಸಿಂಹಾಸನ್ಯಂದರ್ ಬಿರಾಜಮಾನ್ ಸರ್ವಾವತಾರ ಇಷ್ಟ ದೇವ್ ಭಗವಾನ್ ಶ್ರೀ ಸ್ವಾಮಿನಾರಾಯಣ. ಶ್ರೀ ಸ್ವಾಮೀಣ ಮಂದಿರ್ ಲೋಯಧಾಮ್ ಮೇಕನ್ಯಂದರ್ ಸಿಂಹಾಸನ ಬಿರಾಜಮಾನ್ ಸರ್ವಾವತಾರ ಇಷ್ಟ ದೇವ್ ವಾಲಾವಾಲಾ ಘನಶ್ಯಾಮ್ ಮಹಾರಾಜ್ ತೇಮಜ್ ಲೋಯಧಾಮ್ ಮೇಕನ್ અને ઓનલાઈન ઉપસ્થિત બધાય ભક્તોને ખૂબેથી જય સ્વામિનારાયણ. વાલા ભક્તો, સદગુરુ મુક્તાનંદ સ્વામીએ જે ભગવાન શ્રીહરિ પાસે વરદાનો માગ્યા છે, એ વરદાનોની કથા આપણે છેલ્લા ઘણાય સમયથી સાંભળીએ છીએ. સદગુરુ મુક્તાનંદ સ્વામી એવી આપણા ઉપર કૃપા કરી કે મુમુક્ષુને જે વસ્તુની જરૂર છે, મોક્ષના માર્ગમાં મુમુક્ષુ જે વસ્તુને માથે મથી રહ્યો છે, એ વસ્તુઓ શું જરૂર છે એની ભગવાન શ્રીહરિ પાસે પ્રેમથી માગણી કરે છે. દાસી ભાવે સ્વામી માગે છે. આપણે અત્યાર સુધી સ્વામીએ માગેલા 9 વરદાનો, એ વરદાનોને સાંભળ્યા છે. છેલ્લે જે વરદાન માગ્યું હતું સ્વામીએ, યહ દેહ કે કુટુંબી જેતા પરમ શત્રુ મનાય સોતેતા કુટુંબ ભાવ સત સંગમે રહેવે તાકો અભાવ કબુ ન લેવે. સત્સંગ ભાવ મને હંમેશને માટે, કુટુંબ ભાવ અમને હંમેશને માટે આ સત્સંગમાં રહે, મને ક્યારેય પણ ભગવાનના ભક્તોનો અભાવ ના આવે, આવું મુક્તાનંદ સ્વામીએ મહારાજ પાસે છેલ્લું વરદાન માગ્યું હતું. હવે આજની કથા અને આપણે આગળ સ્વામી જે મહારાજની પાસે માગે છે એને સાંભળીએ. છોટે બડે સતસંગી જે હો ધર્મ કુલ કે આશ્રિત તે હો સ્વામી નારાયણ નામ ઉચ્ચારે સ્વામી નારાયણ નામ ઉચ્ચારે તેહી વિન અવર નાહી સંભારે તેહી વિનયવર નાહી સંભારે એસે સંત હરિજન જે હા તાકો સંગ સદા રહે તે હા. હે મહારાજ, છોટે બડે સતસંગી જે હું. હે મહારાજ, છોટે બડે સત્સંગી જે હું.
નાનો અથવા મોટો, પણ જે સત્સંગી છે, ધર્મ કુલ કે આશ્રિત તે હું, ધર્મકુળનો આશ્રિત કહેતા ધર્મ જ્ઞાન ભક્તિને વૈરાગ્ય જેમાં છે, ધર્મનું કુળ એવા શ્રીજી મહારાજે, શ્રીજી મહારાજનો જે આશ્રિત છે એ જ ધર્મકુળનો અર્થ થાય. સ્વામિનારાયણ નામ ઉચ્ચારે કહેતા સ્વામિનારાયણનું જે ભજન કરે છે એના સિવાય બીજે કોઈ જગ્યાએ એને પ્રતીતિ નથી. સ્વામીના શબ્દોને આપણે ધ્યાનથી વિચારીએ, નાનો અથવા મોટો, બાળક અથવા વૃદ્ધ, જ્ઞાની અથવા ઓછો જ્ઞાની, સ્ત્રી અથવા પુરુષ, સત્સંગમાં વર્ષોને કાઢેલા હોય કે સત્સંગની શરૂઆતનો હોય, છોટે બડે, વર્ષોથી મોટો હોય, વર્ષોથી નાનો હોય, ઉંમરથી મોટો હોય, ઉંમરથી નાનો હોય, આશ્રમથી મોટો હોય, આશ્રમથી નાનો હોય, એની કાસ્ટથી ઊંચો હોય, કાસ્ટથી નીચો હોય, શાસ્ત્રોના જ્ઞાનથી ઊંચો હોય, કદાચ જ્ઞાન ન પણ હોય, શાસ્ત્રોના નોલેજને યાદ રાખી શકતો હોય, એક ન પણ રાખી શકતો હોય, નાના મોટાનો ગમે તે રીતે ભેદ હોય, પણ સ્વામી એમ કહે છે કે જે ભગવાન સ્વામિનારાયણનો આશ્રિત હોય એવો જે સત્સંગી છે, જે સ્વામિનારાયણ સિવાય જેને બીજે ક્યાંય પ્રતીતિ નથી, જેને સ્વરૂપનિષ્ઠા પાકી છે, જેને ઉપાસના પાકી છે, જેને શ્રીજી મહારાજ સિવાય હમ તો એક, સહજાનંદ સહજાનંદ ગાવે, હમારે મન સ્વામિનારાયણ દુસરો ન ભાવે, આવી જેની નિષ્ઠા છે, જેને સુખ અને દુઃખમાં ભગવાન શ્રી હરિને જ એક પોતાના કર્તાપણે માન્યા છે, જેને પોતાના જીવનની અંદર સુખી છે કે દુઃખી છે પણ ભગવાન સ્વામિનારાયણને જ પોતાના માલિક માન્યા છે, એવો જે કોઈ છે, નાનો અથવા મોટો, 5 વર્ષનો કે 50 વર્ષનો, મુક્તાનંદ સ્વામી કે મહારાજ, એસે સંત હરિજન જે હ, આવા સંતો હરિભક્તો જે કોઈ હોય, જે કોઈ હોય, તાકો સંગ સદા રહે તે હા, એવાનો સંગ મને સદાય રે, બહુ અગત્યની વાત છે. થોડુંક વિચારો કે મુક્તાનંદ સ્વામી જેવા એક મોટા પુરુષ જેને કોઈના સંગની અપેક્ષા નથી, મુક્તાનંદ સ્વામી કોઈનો સંગ કરે અને પછી મહારાજને વાલા થાય એવું નથી. સદગુરુ ગુણાતીતાનંદ સ્વામી પોતાની વાતોમાં કે શ્રીજી મહારાજ એમ કહેતા કે વર્ષમાં 1 મહિનો મુક્તાનંદ સ્વામીની વાતો સાંભળવી, ત્યાગી સાંખ્યયોગી ને હરિભક્ત માત્રે મુક્તાનંદ સ્વામીની વાતો સાંભળવી તો સત્સંગમાં ટકાશે. એવા સદગુરુ મુક્તાનંદ સ્વામી એવું માગે કે નાના અથવા મોટા તમારા આશ્રિત હોય, તમને ભજતા હોય, તમારા સિવાય બીજું ન સંભાળતા હોય, એવાનો મને સંગ દેજો, સદા સંગ દેજો. સંગ દેજો એમ નહીં, સદા. સદાનો અર્થ થાય સર્વકાળ, સર્વકાળનો અર્થ થાય સર્વ ક્ષણ, સર્વ પળ, સર્વ શ્વાસ. સર્વ શ્વાસે શ્વાસે મને એવા ભક્ત અને સંતનો તમે સંગ દેજો કે જેને સ્વામિનારાયણ સિવાય બીજી કોઈ ઉપાસના નથી, જેને ભગવાન સ્વામિનારાયણ સિવાય બીજો કોઈ આશરો નથી. હવે આપણે બધાએ વિચારો, આપણે જે સંત અને જે ભક્તના સમુદાયમાં પડ્યા છીએ, જે ભક્તોની આજુબાજુમાં બેઠા છીએ, જે કોઈને આપણે દિલથી ઓળખીએ છીએ, એમાંનો એક પણ ભગત એવો છે કે જેને ભગવાન સ્વામિનારાયણ સિવાય બીજે ક્યાંય પ્રતીતિ હોય? એવો છે કે જેને ભગવાન શ્રીહરિ સિવાય બીજે ક્યાંય પણ ક્યારે આસ્થા બેસે એમ હોય? એવો છે કે જેને જીવનમાં સુખ અને દુઃખમાં ભગવાન શ્રીહરિને અને ભગવાનના મોટા પુરુષોને કરતા ન માન્યા હોય એવા છે?
આનો સંગ આપણને મહારાજે આપ્યો. મુક્તાનંદ સ્વામી જેનો સંગ શ્રીજી મહારાજ પાસે માગે છે એ વરદાન તો જાણે મહારાજે આપણને આ સત્સંગમાં જન્મતાની સાથે આપ્યું. એ વરદાન તો જાણે આપણને ગુરુજીએ કૃપારૂપે આપ્યું. આજે આપણે લોયાધામ ન્યૂજર્સી હોય કે લોયાધામ મેકન હોય કે લોયાધામના પરિવાર ભક્તો ઇતર સ્ટેટોમાં કથા સાંભળતા હોય છે, બધાય બે બે પાંચ પાંચ ને દસ દસ, લાખોની સંખ્યામાં નથી, કરોડોની સંખ્યામાં નથી, આંગળીના ટેરવે ગણાય એટલા લોયાધામ પરિવારના ભક્તો છે. આપણો પરિવાર ભેગો થાય તો એક હોલ ભરાઈ જાય આટલો જ પરિવાર છે. પરિવાર નાનો છે, પણ નાનો કે મોટો એ મહત્વનું નથી. એક લાખ માણસ ભેગા થયા હોય પણ સ્વામિનારાયણ જેવા છે એવા ન જાણતા હોય તો શું કામનું. પાંચ જ ભેગા થયા હોય પણ મહારાજને જ સર્વ કરતા હરતા જાણતા હોય, મહારાજ માટે જ જીવતા હોય, મહારાજના પ્રત્યક્ષ ભાવે જ મહારાજની સાથેનો વ્યવહાર કરતા હોય, ભગવાનના સત્પુરુષમાં ભગવાન રૂપ સત્પુરુષને જાણતા હોય, જોતા હોય, પાર થઈ જાય. આપણને મહારાજે એવો સંગ આપ્યો. હરિભક્તોનો વાલા ભક્તો બહુ મોટો મહિમા છે. તમે બધાએ હરિભક્તના વેશે કરીને ભેગા છો, એક સાથે બેસો છો, એક સાથે તમારે વ્યવહાર કરવાનો થાય છે, પુરુષોને પુરુષોમાં, બહેનોને બહેનોમાં, એના કારણે મનુષ્ય ભાવ આપણને પ્રગટ થતો હોય છે. શ્રીહરિના શબ્દ સાંભળો. શ્રીહરિ ભગવાન સ્વામિનારાયણ પોતાની માતાને ભગવાનના ભક્તોનું મહાત્મ્ય કહે છે કે ભગવાનના ભક્તોનું મહાત્મ્ય કેવું છે, તો એ મહારાજ ભક્તિ માતાને જે વાત કહે છે એ જ હું અહીં વાંચું છું. હે માતા, હું ભગવાનના ભક્તોનું મહાત્મ્ય કહું છું, તમે એકાગ્ર મન વડે સાંભળો. ઇન્દ્રાદિક દેવતાઓ કરતાં પણ ભગવાનના સાચા ભક્તોને અધિકપણે પૂજવા, તેઓને નમસ્કાર કરવા અને તેઓને સત્કારપૂર્વક માન આપવું. ઇન્દ્રાદિક દેવતાઓ કરતાં પણ ભગવાનના સાચા ભક્તોને અધિકપણે પૂજવા. ઓહો, આટલો બધો મોટો મહિમા! આ તો ભગવાન સ્વામિનારાયણ કહે છે. આ મારા ને તમારી કલ્પનામાં કદાચ ન પણ બેસે, પણ સાચો ભક્ત, આપણા પરિવારની અંદર આવા સાચા ભક્તોના ઢગલા છે એનો આપણને આનંદ છે. ઢગલા છે, ભગવાનને રાજી કરવા માટે જ જીવતા હોય, મોટા પુરુષોને રાજી કરવા માટે જ જીવતા હોય, એવા ભક્તોના આ પરિવારમાં ઢગલા છે. માટે એવા ભક્તો છે ને ઇન્દ્રાદિક દેવતાઓ કરતાં પણ અધિકપણે પૂજવા, એને નમસ્કાર કરવા, એને સત્કારપૂર્વક માન આપવું. આ લોકમાં જીવતા પથ્થરો એટલે કે પહાડો, એ જીવતા પથ્થરો છે. એ જીવતા પથ્થરો કરતાં તૃણાદિક સ્થાવર જાતિઓ શ્રેષ્ઠ છે, અને એના કરતાંય અન્ન આદિક ને ઔષધિઓ શ્રેષ્ઠ છે. એનાથી દ્રાક્ષ આદિક લતાઓ શ્રેષ્ઠ છે. પહાડ, પહાડ કરતાં ઘાસ જે હોય એની ઉપર એના કરતાંય અન્ન આદિક ને ઔષધિઓ એ શ્રેષ્ઠ છે. એના કરતાંય આંબાના વૃક્ષો શ્રેષ્ઠ છે. તેનાથી પીપળો વગેરે કે કલ્પવૃક્ષ શ્રેષ્ઠ છે. આ પ્રકારે સ્થાવર યોનિમાં ન્યૂન અધિક ભાવ રહ્યો છે. હવે ગમન કરનારામાં વિશેષ પણ હું કહું છું, કીડીઓ આદિક નાના જંતુઓ, આ મહારાજ પોતાની માતાને કહે છે, કીડીઓ આદિક નાના જંતુઓ થકી પતંગિયા ઉત્તમ છે. કીડી કરતાં પતંગિયો ઉત્તમ કહેવાય. તેમના કરતાં ભમરા આદિક શ્રેષ્ઠ છે. તેનાથી બકરા ઉત્તમ માનેલા છે. તેના કરતાં ગાયો ઉત્તમ ગણવામાં આવી છે. તેના કરતાં મનુષ્યો શ્રેષ્ઠ છે. મનુષ્ય જાતિમાં પણ બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શુદ્ર એ ચાર વર્ણોની અંદર બ્રાહ્મણ છે એ બ્રાહ્મણ સૌથી ઉત્તમ છે. અને બ્રાહ્મણોની અંદર પણ સ્વધર્મનિષ્ઠ બ્રાહ્મણ હોય એ સર્વથી ઉત્તમ છે. વિચારજો, આ પૃથ્વી ઉપર પહાડથી શરૂ થયું એ સ્થાવર સૃષ્ટિની વાત કરી, ત્યાર પછી જંગમ એટલે જે ચાલી શકે એવી જંગમ સૃષ્ટિની વાતમાં ભગવાન શ્રીહરિ પોતાની માતાને કીડીથી માંડી અને મનુષ્ય શ્રેષ્ઠ, મનુષ્યમાં બ્રાહ્મણ શ્રેષ્ઠ
બ્રાહ્મણમાં પણ ધર્મનિષ્ઠ બ્રાહ્મણ હોય એ શ્રેષ્ઠ, અને એના કરતાં પણ આત્માને પરમાત્માના જ્ઞાનવાળો હોય એ શ્રેષ્ઠ છે, એ શ્રેષ્ઠ છે. અને હે માતા, ઉપર બતાવેલા તમામ સ્થાવર જંગમ જીવ માત્ર કરતા તેમજ ચારે વર્ણો કરતા અને ઉત્તમ બ્રાહ્મણ કરતા પણ ભગવાનનો એકાંતિક ભક્ત સર્વ કરતા શ્રેષ્ઠ છે. એકાંતિક ભક્તોથી કોઈ પણ ઉત્તમ નથી, કારણ કે એકાંતિક ભક્તોમાં નિરંતર પરમાત્મા રહેલા હોય છે. માટે ભગવાનના એકાંતિક ભક્તોને સર્વથી અધિકપણે પૂજવા, આ ભગવાન કહે છે. આપણને તો મહારાજ એવા ભક્તોની વચ્ચે રાખ્યા. મુક્તાનંદ સ્વામી કહે છે, આવા ભક્તોનો સંગ મને સદા દેજો, સદા દેજો. થોડા વચનામૃતના રેફરન્સો હું વાંચું છું, કારણ કે આપણને ભગવાનના ભક્તો જેની ભેગા રહીએ છે એની શું કિંમત શ્રીજી મહારાજે કરી છે. આપણે શું કરીએ છીએ નહીં, આપણે શું વિચારીએ છીએ નહીં, પણ ભગવાન શ્રીહરિએ આ ભક્તોની કિંમત કેટલી કરી છે એ જો વિચારીએ તો જ આપણને જેવા છે એવા ભક્ત મનાય, અને એવા ભક્તોનો સમાગમ કરવો ને એની આરે રહેવું એ સદાયને માટે ગમે. આપણને એમ થઈ જાય કે બધાના ભોગે મારે આ ભક્તોનો સંગ નથી છોડવો, આવું થઈ જાય. જો આ વાત મહારાજની આપણને હા પડે તો, આ આપણે હરિભગત છે એટલે આપણો મહિમા મહારાજ નથી કહેતા, આપણા સિવાય આપણી આજુબાજુમાં બેઠેલા જે ભગવાનના ભક્તો છે, જે મહારાજ ગુરુજી સંતો સત્સંગ એની માટે ઘસાઈ છૂટે છે, એની માટે મરી મટે છે, એની માટે ધર્મ નિયમ પાડવામાં ચૂરે ચૂરા થઈ જાય છે, એવા ભક્તોનો મહિમા મહારાજ કહે છે. આવું જો સમજીએ તો ઓટોમેટિક આપણને ભગવાનના ભક્તોનો સંગ રાખવો જ ગમે. ઘણી વખત ભગવાનનો ભક્ત બહુ સારો હોય, ધર્મ નિયમ પણ પાડતો હોય, પક્ષ પણ હોય, નિષ્ઠા પણ હોય, મહારાજનો નિશ્ચય પણ હોય, છતાંય પણ ઘણી વખત ભગવાનના ભક્તમાંથી લુખો થઈ ગયો હોય. સંતની વાત પછી કરીશ, કારણ કે સંતમાં તો હેતવાળા હોય જ છે. પણ ભગવાનના અહીં મુક્તાનંદ સ્વામીએ ફક્ત સંત એકલા નથી કીધા. મુક્તાનંદ સ્વામી કહે છે, એસે સંત હરિજન જે હા, આવા જે સંત અને ભક્ત બેયનો મને સદા સંગ દેજો. કારણ એ છે કે તમે સંતોનો મહિમા ગમે એટલો સમજો છો તો પણ સંત તમારાથી દેહે કરીને ઘણા દૂર છે, પણ દેહે કરીને તમે જે ભગવાનના ભક્તોની સાથે નિત્ય રહો છો, જેને તમે અઠવાડિયે 10 દિવસે ફોન ઉપર અથવા તો પ્રત્યક્ષ મળો છો, એવા ભક્તોના સદા સંગમાં રહેવાનો જો આપણો નિર્ધાર નહીં હોય અને એવા ભક્તોમાંથી જો આપણે લુખા થઈ ગયેલા હોઈશું તો કોઈક દિવસ એવો આવશે કે આ સત્સંગરૂપી સમુદ્ર આપણને નહીં સંગ્રહી શકે. સમુદ્રની અંદર માછલું ત્યાં સુધી જ રહી શકે છે જ્યાં સુધી માછલામાં પ્રાણ છે. માછલાના પ્રાણ નીકળે એટલે સમુદ્રની વેલ એ માછલાને કિનારે નાખી દે છે, બીજી વેર આવે ત્યાં એને દૂર નાખી દે છે. રેતીની ભેગા એ માછલાનું શરીર સુકાઈને રેતીની ધૂળ થઈ જાય છે. એ માછલું હતું કે નહીં કોઈને ખબર પણ પડતી નથી. એમ સત્સંગમાં ભગવાનના જે આપણી આજુબાજુમાં રહેતા ભગવાનના ભક્તો, એના મહિમા વિના સત્સંગમાં બેસવું ને રહેવું એ મરેલા માછલા જેવું છે. સત્સંગરૂપી સમુદ્ર આપણને નહીં સંગ્રહી શકે. એક દિવસ એવી એવું એનું મોજું આવશે જે મોજું આપણને કરોડો ગાવા સત્સંગના સમુદ્રમાંથી દૂર નાખી દેશે. માટે સત્સંગમાં મળદા ન થઈ જવાય એનું ભગવાનના ભક્તે ધ્યાન રાખવું જોઈએ. શરીરમાંથી જેમ આત્મા ન નીકળી જાય એના માટે આપણે ઘણી કાળજી રાખીએ છીએ, કોલેસ્ટ્રોલ ચેક કરાવીએ છીએ, કિડની ચેક કરાવીએ છીએ, વારે વારે આપણું બ્લડ ચેક કરાવીએ છીએ, કારણ કે આ શરીરમાંથી આત્મા ક્યાંય નીકળી ન જાય એ ચિંતાથી જ ને. એ કદાચ આત્મા શરીરમાંથી નીકળી જાય તો જઈ જઈને જશે ક્યાં, મહારાજનો હશે તો મહારાજ પાસે જશે. પણ આ સત્સંગની અંદર જો ભગવાનના ભક્તોનો સદા સંગ રાખવાનું ન ગમ્યું, એમાંથી લુખા થઈ ગયા તો કરોડો ગાવનું આ સત્સંગથી છેટું થશે. મહારાજના શબ્દો વચનામૃતના હું વાંચું છું, બેઠા જેવા છે એવા ને એવા, પછી આપણે થોડું વધારે સમજીએ. મહારાજ કહે છે કારિયાનીનું 9મું વચનામૃત, પોતાના ઈષ્ટ જે પ્રત્યક્ષ ભગવાન
એટલે કે ભગવાન સ્વામિનારાયણ, તેનો જે ભક્ત, એ ભગવાન સ્વામિનો કોઈ પણ ભગત, એનો જે ભક્ત, તેને વિશે જો કોઈ અલ્પદોષ હોય, અલ્પદોષ હોય તો ખરો જ, ભગવાન સ્વામિનારાયણ સ્વયં કાર્યાણીના 9મા વચનામૃતમાં કહે છે, એને વિશે જે કોઈ અલ્પદોષ હોય તે મહિમાના સમજનારાની દૃષ્ટિમાં આવે જ નહીં, અને જે ભગવાનના મહિમાને જાણતો હોય તે તો ભગવાનના સંબંધને પામ્યા એવા જે પશુ પક્ષીને વૃક્ષવેલી આદિક તેને પણ દેવતુલ્ય જાણે, તો જે મનુષ્ય હોય અને ભગવાનની ભક્તિ કરતા હોય અને વર્તમાન પાડતા હોય અને ભગવાનનું નામ સ્મરણ કરતા હોય તેને દેવતુલ્ય જાણે ને અવગુણ ન લે એમાં હું કેવું? મહારાજ કહે છે કે પોતાના ઈષ્ટદેવના જે ભક્તો હોય ને ભક્તિ કરતા હોય, એક ભગવાનના યોગમાં આવેલું વૃક્ષ છે એને 10-15 દંડવટ કરીને બાથમાં ગાલીને મળે છે, ભગવાનની પ્રસાદીનો એક આટલો ચોખ્ખો હોય તો એને આમ હાથથી અડાડીને, આંખે અડાડીને, માથે ચડાવીને, છાતી અડાડે છે, ભગવાનના યોગમાં આવેલી ધૂળને પણ પાણીમાં નાખીને પી જાય છે, તો આ તો ભગવાનનું રાત અને દિવસ ભજન કરવાવાળો ભગત છે, એમાં અલ્પદોષ છે, કદાચ છે અલ્પદોષ, પણ મહિમાના સમજનારાની દૃષ્ટિમાં એ આવતું નથી. આ હું એટલા માટે વાંચું છું કે સદા સંગ તો જ ગમશે આપણને, સદા સંગ રાખવો ભગવાનના ભક્તોનો બહુ કઠણ પડે, અને જેની સાથે વ્યવહાર પડે ને જેની સાથે લેવું દેવું થાય, જેની સાથે ભેગા બેસવાનું થાય, ક્યાંક આપણું અહમને ઘસારો આવે, કોઈ ભગવાનના ભક્તના થોડા વધારે વખાણ થઈ ગયા ને આપણા રહી ગયા, શું રહી ગયું ભાઈ? સુકાનંદ સ્વામીની ગઈકાલની કથા સાંભળજો, એમાં બે ચાર કડીઓ બનાવેલી છે મહારાજે પ્રેરણા કરી એવી, સાંભળી જશે, ન સાંભળ્યો તો સાંભળજો. આ લોકની મોટપ મેલી જાલી લેવી, પરલોકની મોટપ લેવી જાલી, એમાં એક કડી લખીશ. આ લોકની મોટપને કરવાની શું, આ લોકની મોટપને છોડીએ, આ લોકની મોટપમાંથી દૃષ્ટિ પાછી વાળીએ, આ લોકની વાહવામાંથી દૃષ્ટિ પાછી વાળીએ, આ લોકમાં આપણા બહુ વખાણ થાય ને એમાંથી દૃષ્ટિ પાછી વાળીએ, પરલોકની મોટપ ઝાલીએ, અહીંના વખાણને હું સાંભળવા અક્ષરધામમાં મહારાજ બેઠા બેઠા વખાણ કરે એવું કંઈક જીવીએ. અક્ષરધામમાં મુક્તાનંદ સ્વામીને ગોપાળાનંદ સ્વામી જેવા મહાપુરુષોને મુક્તો એ આપણા વખાણ કરે એવું જીવીએ. આ લોકના ભક્તો આગળ વખાણ થાય કે મોટપ વધે, એના માટે ભગવાનના ભક્તોના સંગથી એવું કદાચ ન થાય એટલે એમ થાય કે આ ભગવાનના ભગત નથી હારા. આ જીવનો એવો સ્વભાવ છે, કોઈ આપણને થોડા વખાણે ને એટલે આપણને વાલા લાગે, અને જે આપણને ન વખાણે ને એમાં 70 દોષ હોય ને, અરે જે ન વખાણે ને એની અંદર 70 ગુણ હોય ને તોય આપણને એ દોષ લાગે. જીવનો એવો જન્મો જન્મનો એક ઢાળો ને સ્વભાવ ચાલ્યો આવે છે, માટે ભગવાનનો ભક્ત સાવધાન. સ્વામી જો એવું માગતા હોય કે સદાય મને નાના અથવા મોટા, ફક્ત મોટાના કીધા, મને નાનાનો પણ સંગ દેજો. આજે નાનામાં નાના ત્યાં મેકન મંડળ જેવું હોય ને એવું મંડળ હોય ત્યાં નાનામાં નાના ભગતો આપણા ઘણા છે, ત્યાં પૂજન ભગત ને પ્રીતમ ભગત ને કિશન ભગત ને આ છોકરાઓ જ છે નાના, પણ એવા નાના ભગતો પણ ઘણાને બળ આપી દે, ઘણાને બળ આપી દે, પ્રીત ભગત ને બધા છે તે ઘણાને બળ આપી દે, એનું જીવન જોઈને બળ મળે કે ઓહો આ નાનો છે તો એ આમ ભગવાન ભજે છે, આપણે ભજો. એટલે નાના મોટા બધાને સંગની જરૂર છે, સારો સંગ દરેકને જોઈએ છે, સારા સંગ વિના ક્યારેય પણ વધાય નહીં, માટે સારા સંતો ભક્તોનો સંગ એ મને સદા દેજો આવું માગવું, ક્યારેય પણ બે પરવાય ના થવું કે હું સંગ વિના ચાલ્યો જઈશ, હવે મને કોઈનો સંગ નહીં હોય તો હું તો પાર પડી જઈશ, ના કોઈ પડ્યો નથી, આપણે ક્યાંથી પડવાના? સદગુરુ મુક્તાનંદ સ્વામી જો માગતા હોય તો પછી આપણે કોણ એ મુક્તાનંદ સ્વામીથી મોટા, તો આપણે નક્કી કરીએ કે મને કોઈ ભગતનો સંગ નહીં હોય તો હું ચાલ્યો જઈશ, ઘણા પડી ગયા છે, માટે ધ્યાન રાખી મહારાજ પાસે આ માગવું અને આવું જ રાખવું, ભગવાનના ભક્તો સાથે આત્મીયતા રાખવી. જે મહાત્મ્ય ન સમજે તેને તો ભગવાનના ભક્ત સંગાથે વેર બંધાય ખરું, માટે ભગવાનનું અને ભગવાનના ભક્તનું મહાત્મ્ય ન જાણતો હોય તે તો સત્સંગી છે તો પણ એને અડધો વિમુખ જાણવો. લો, ભગવાનનો અને ભગવાનના ભક્તનો, ભગવાનનો મહિમા તો બહુ જાણતો હોય, સર્વોપરિ છે, સર્વ અવતારના અવતારી છે, સર્વ કરતા છે, પ્રત્યક્ષ છે, પ્રગટ છે, બધું જાણતો હોય,
મોટા પુરુષ આવા છે આવા છે આવા છે બધું જ જાણતો હોય, પણ જો ભગવાનના ભક્તોનો એને મહિમા નથી તો શ્રીજી મહારાજે એને અડધો વિમુખ કહી દીધો. ભગવાનનો અને ભગવાનના ભક્તોનો જે મહિમા સમજે તેને જ પૂરો સત્સંગી જાણવો. આ કાર્યનું 9મું ગરડા મધ્યનું 59મું. ભગવાનના ભક્ત હોય તે તો સર્વે રૂડે ગુણે કરીને યુક્ત હોય, પણ જો તેને લગારે કઠણ વચન કહ્યું હોય તો તેની આંટી જીવે ત્યાં સુધી મૂકે નહીં. થોડુંક લગારેક વચન ક્યારેક ભગવાનના ભગત કોકની આકરી ભાષા હોય ને બોલાઈ ગયું કદાચ, પણ જીવે ત્યાં સુધી યાદ રાખે કે મને આવું કીધું હતું. હવે ઘરની અંદર તો પતિ પત્નીને રોજ હવા રહાજ આંટી પડે એવા વાક્યો કહેવાના થતા હોય કે તને અક્કલ નથી ને તમને અક્કલ નથી ને તમને બુદ્ધિ નથી ને તમે આમ કર્યું હતું ને ત્યારે ઓલો કે તને આમ નથી ને તો એ હાંજે બેન ડાઇનિંગ ટેબલ પર ભેગા જમી લે ને આ કોઈને કાંઈ ખોટું નથી લાગતું. છોકરો કે બાપા તમારું આ નથી બરાબર, પપ્પા તમને કંઈ ખબર હોવી જોઈએ ને આવું કરવાનું, હા બેટા હવે આવું કરીશ, ત્યાં તો કોઈને કાંઈ વાંધો જ નથી આવતો. અને ભગવાનના ભગતે લગારેક વચન કહી દીધું હોય, અરે ભૂલથી આવેગમાં બોલી ગયા ને, એને નહોતું બોલવું ને બોલી ગયા, એની એને એને ખરેખર એવો વિચાર નહોતો પણ બોલાઈ ગયો, એનાથી બોલાઈ ગયું શું બગડી ગયો? ક્યાં ક્યાં આપણને એને એને ક્યાં આપણને ફાંસીએ ચડાવી દીધા છે, ક્યાં એને સૂડીની સજા કરી દીધી છે? પણ જીવનો એવો સ્વભાવ, સ્ટેટસ સત્સંગમાં ગોતવા જાય, જે સત્સંગમાં દાસપણાનું સ્ટેટસ લેવાનું છે, જે સત્સંગની અંદર રાંક થવાનું સ્ટેટસ લેવાનું છે, જે સત્સંગની અંદર આપણે ઝીરો થવાનું સ્ટેટસ લેવાનું છે, એ સત્સંગમાં આપણે સ્વામીના સ્ટેટસ લેવા નીકળ્યા, એ સત્સંગની અંદર આપણે હીરો થવાનું સ્ટેટસ લેવા નીકળ્યા, એ સત્સંગની અંદર આપણે આપણું ધાર્યું કરવાનું સ્ટેટસ લેવા નીકળ્યા, એના કારણે ભગવાનના ભક્તોના સંગમાં સંગ કરવો આપણને ન ગમે, આપણને પોતા પ્રત્યેની બહુ સારી માનીતા થઈ જાય, એના કારણે ભગવાનના ભક્તોના સંગની અપેક્ષા ના રહે, આપણને એમ લાગે કે હું તો બળિયો જ છું ને, મારે કોના સંગની અપેક્ષા ના. ક્યારેય પણ ભગવાનનો ભક્ત આવી ભૂલ ન કરે, ક્યારેય ના કરે. આપણાથી બળિયા સત્સંગની અંદર હજારો ને કરોડોની સંખ્યામાં મુમુક્ષુઓ છે, આપણાથી બળિયા છે, કરોડો ગણા બળિયા છે. અરે એવું નહીં આપણી ઉંમરો મોટી હોય એટલે આપણે બળિયા હોઈએ, આપણાથી નાની ઉંમરના આપણાથી બળિયા હોય, એમ નહીં આપણા સત્સંગમાં 25 વર્ષ નીકળી ગયા હોય એટલે આપણે સત્સંગમાં બળિયા હોઈએ, આ જ સત્સંગમાં 5 વર્ષનો આવ્યો અને ધામનું સુખ ભોગવે એવો હોય. માટે ભગવાનનો ભક્ત ક્યારેય ઊંધા કેલ્ક્યુલેશનમાં ન ચડે, ભગવાનનો ભક્ત ક્યારેય પોતાની જાતની સાથે છેતરપિંડી ન કરે, ક્યારેય ન કરે. એટલે મુક્તાનંદ સ્વામી માગે છે, નાના ને મોટા કોઈ પણ ભગવાનના ભક્તો હોય પણ એવાનો મને સંગ દેજો. ગરડા મધ્યનું 28મું. મહારાજ કે મારે તો એ જ અંગ છે, જો ભગવાનનો ખરેખરો ભક્ત હોય તો હું તો ભગવાનના ભક્તોનો ભક્ત છું અને હું ભગવાનના ભક્તની ભક્તિ કરું છું, એ જ મારે વિશે મોટો ગુણ છે. હું ભગવાનના ભગતની ભક્તિ કરું છું, આ ભગવાન સ્વામીના સ્ટેટમેન્ટ છે. અને ભગવાનને ભગવાનના ભક્તનો સંગ છે ને ભગવાનનો રાજીપો છે તો મૃત્યુ લોકમાં છે તો પણ ભગવાનના ધામમાં જ છે, ભગવાનના ધામમાં જ છે. અને ગરડા મધ્યનું 62મું. આ સંસારનો વિશે ભગવાનને ભગવાનના ભક્તનો તો મહિમા અતિશય મોટો છે. જો તો ખરા કેટલી જગ્યાએ મહારાજ વચનામૃતમાં ભગવાનને ભગવાનના ભગત, ભગવાનને ભગવાનના ભગત. હવે આપણે એકલા ભગવાનથી ચલાવવા જઈએ કેમ ચાલશે, એકલા સાધુથી ચલાવવા જઈએ કેમ ચાલશે? સાધુ પાસે તો તમે ગૃહસ્થાશ્રમમાં હો એટલે સાધુ પાસે તો ઝીરો થઈને રહી શકતા હો, ના નથી. અને એટલું તો આપણા પરિવારોમાં છે જ કે ભગવાનના સંતો આગળ તો અહમરહિત થઈ જ જવાય. પણ જે તમારા જેવા જ લાગે છે, જે તમારા જેવા જ દેખાય છે, જે સ્ત્રી પુત્ર છોકરા છોકરીઓ જેમ તમારે છે એમ જેને છે, તમે જેમ ધંધા કરો છો એમ જ જેને ધંધાઓ છે, જોબો છે, તમને જેમ પોતાના બંધન લાગે છે એમ એવા જ બંધન તમને જેને વિશે દેખાય છે, તમને જેમ પોતાને વિશે અહમભાવના દર્શન થાય છે એવા અહમભાવ બીજાને વિશે દેખાય છે, એવો ભગવાનનો ભગત એમાં દિવ્ય દ્રષ્ટિને મહિમાની દ્રષ્ટિ થઈને એનો સંગ કરવાની ઈચ્છા થાય કે આવા ભક્તના સંગમાં મને સદા રાખજો. વિવેક ચોક્કસ હોય, વિવેક હોય સત્સંગની અંદર 50 હરિભગત બેઠા હોય એટલે 50નું લેવલ એક સરખું ના હોય, એટલે વિવેક ચોક્કસ જોઈએ કે મારે મહારાજમાં
ગુરુજી જેવા મોટા પુરુષમાં અને સત્સંગમાં દ્રઢ પાયો કરવા માટે કેવા ભક્તના સંઘમાં વિશેષ રહેવું અને કયા ભક્તના સંઘમાં આ બાબતે ઓછા રહેવું, એ વિવેક જોઈએ પણ અભાવ ન જોઈએ. એનો સંઘ એની બાજુમાં બેસવું ના ગમે, એની જોડે વાત કરવી ના ગમે, એની પાસે જવું ના ગમે, આવું આપણા પરિવારમાં બહુ ઓછું હોય છે. ક્યારેક જ લગભગ, ક્યારેય લગભગ નહીં થતું હોય, પણ છતાંય પણ શ્રીજી મહારાજનું વચન છે, મુક્તાનંદ સ્વામીનું વરદાન છે, માટે આપણે સાવચેત રહેવું જોઈએ. આજ ના થઈને કાલે થઈ જાય. થોડીક વસ્તુમાં, નાની વસ્તુમાં કોઈ મોટો બખેડો આપણા જીવમાં ના થાય, આટલું તો ધ્યાન ચોક્કસ રાખીએ, ચોક્કસ રાખીએ. એક કે ખુરશીઓ અહીં રાખવાની, બીજો કે ખુરશી અહીં રાખવાની. અરે ભાઈ, જ્યાં રાખે ત્યાં ભજન કરો. જો ખુરશી ઉપર બેસીને ભજન કરવું આ મહત્વનું છે. ખુરશી ડાબી બાજુ મૂકવી કે જમણી બાજુ મૂકવી? કદાચ જમણી બાજુ મૂકવાનું કીધું, એ હરિભગતનું હાચુર્યું થોડા વધારે કડક હોય તો એ જમણી બાજુ જ રખાવે, ડાબી બાજુ ખુરશી જ ના મૂકવા દે. ડાબી બાજુવાળો હોશિયાળો થઈ જાય અને એવા ભગતથી, હૃદયથી દૂર થવાની ઈચ્છા થાય, એને કહેવાય સત્સંગનો અભાવ, એને કહેવાય મુમુક્ષુતાનો અભાવ. કાંઈ નહીં, ખુરશી ડાબી બાજુ મૂકવાની હતી ને એની જગ્યાએ જમણી બાજુ મૂકી, ભલે ન મૂકી, ખુરશી ઉપર બેસીને ભગવાનનો ભગત ભજન કરે એ સિદ્ધાંત છે. ખુરશી ડાબી કે જમણી એ સિદ્ધાંત નથી. મંદિરે, મંદિરની અંદર આજે ખીચડી કઢી બનાવીએ કે પૂરી શાક બનાવીએ એ મહત્વનું નથી. એકે કીધું પૂરી શાક કરીએ અને એકે ખીચડી કઢી કરી દઈએ. ખીચડી કઢી જો થાય તો પૂરી શાકવાળાનું નાર્યું એટલે હૃદયથી દૂર થઈ જાય, આવું જો થાય, અથવા પૂરી શાક થયા ને ખીચડી કઢીવાળો હૃદયથી દૂર થઈ જાય, તો માની લેવું આપણે સત્સંગને સમજ્યા જ નથી. જે થયું એ ખીચડી કઢી થયા, મહારાજને એવું જ મંજૂર હશે. મહારાજને એ ભગતે એનું ધાર્યું કર્યું, ભલે કર્યું, મહારાજને એવું કરાવવું હશે એટલે મને હરાવવું જ હશે, એટલે મારે હારીને રાજી થવું. એ જીત્યા, અને એ જીત્યા તો ભલે જીત્યા, મહારાજને એ કરાવવું હતું. હરિભક્તોએ પ્રસાદ તો લીધો ને ખીચડી કઢીનો, આમ પૂરી શાકનો આગ્રહવાળો એમ રાજી થાય. પૂરી શાકના આગ્રહનો જો હા પડે તો ખીચડી કઢીવાળો એમ રાજી થાય, પ્રસાદ તો લીધો ને, મને કદાચ નથી ભાવતું, તું ઓછું જમું, ગેર જઈને જમી લઉં. કહેવાનો અર્થ એ છે કે ઘણીક વખત આપણે ભગવાનના ભક્તોના સંઘથી દૂર જતા હોઈએ ને, એનું કારણ જો કાઢીએ ને, દૂર જતા હોઈએ એટલે દૂર તો પાછા જઈ ના શકીએ, કારણ કે આપણે છીએ મહારાજ ને મોટા પુરુષો બંધાયેલા, એટલે આપણે પાછું બેહવાનું તો બધાને આજુબાજુમાં જ હોય, ફોન તો એકાબીજાને કરવાના જ હોય, દૂરના સ્ટેટોમાં રહેતા હોય તો ઉત્સવ સમય પ્રસંગે ભેગા તો થવાના જ હોય, એટલે એમ તો કંઈ દૂર જઈ ના શકીએ, પણ હૃદયની દૂરી થઈ જાય આપણી, આપણે હૃદયથી ભેગા ના થઈ શકીએ, એ સંગ ના થયો કહેવાય. સદા સંગમાં રહીએ, સદા સંગમાં રહીએ, ઓતપ્રોત રહીએ, દૂધમાં હાકર ભળ્યું એમ ભળી જઈએ. શું લેવાનું છે આપણે, કોઈને શું આપી દેવાનું છે, શું લેવાનું છે? બે હાથ જોડીને ભગવાનના ભક્તોના સંગમાં સદા રહીએ, પૂછતા રહીએ, એકાબીજાને પૂછો, એકાબીજાને પગે લાગો, ભાઈઓ ભાઈઓમાં, બહેનો બહેનોમાં પગે લાગો, એકાબીજાને પૂછો, મારી ભૂલ થતી હોય તો કહેજો, મારી ભૂલ થતી હોય તો કહેજો, મારી ભૂલ થતી હોય તો કહેજો, મારી નિષ્ઠામાં ખામી દેખાય તો મને ટોકજો, મારા ધર્મ નિયમમાં કાચું દેખાય તો મને ટોકજો, કહો. એ સંગ છે, એ સંગ છે. આ સંસારને વિશે ભગવાનને ભગવાનના ભક્તનો તો મહિમા અતિશય મોટો છે. તે ગમે તેવો પામરને પતિત જીવ હોય, પણ ભગવાન કે ભગવાનના ભક્તનો આશ્રિત થાય, ભગવાનનો આશ્રિત થાય અથવા ભગવાનના ભગતનો આશ્રિત થાય, તો તે જીવ કૃતાર્થ થઈ જાય છે, એવો ભગવાનને ભગવાનના ભક્તનો મહિમા છે. બોલો, આટલો મોટો ભગવાનને ભગવાનના ભક્તોનો મહિમા છે કે ભગવાનના ભક્તોનો આશ્રિત થાય તો પણ બહુ મોટા પુણ્યને પામે ને બહુ મોટા ધામને પામે. દામનગરની બાજુમાં ઢસા નામનું ગામ છે. એ ઢસા ગામની અંદર દેવસી ભગતના જૂઠા ભગત બે ભગતો થઈ ગયા, અને એ ગામમાં એક ગોવિંદભાઈ પટેલ હતો, હરિભગત નહોતો, હતો કુસંગી, પણ દેવસી ભગતમાં હેત એને ખરું, દેવસી ભગત સાથે એને પ્રેમ ખરો, દેવસી ભગત સારા ભગત છે એવું એના હૃદયમાં ખરું, કે હું ખરાબ છું પણ દેવસી ભગત તો સારા જ છે, હું બધાય ધંધા પૂરા કરું છું પણ દેવસી ભગત તો બહુ સારા છે. એટલે દેવસી ભગતની જોડે ખેતીવાડીમાં ક્યારેક
ખેતરે ભેગા થાય તો હેત રાખે, સંગનો અર્થ છે હેત રાખવું. હવે કર્મો તો એના ખરાબ જ હતા, પણ એક દેવસી ભગત સાથે હેત, એની અંદર ઘણી વખત દેવસી ભગત ગોવિંદ પટેલને ઘેર જતા, એમાં સમય જતા દેવસી ભગત ખેતરે કામ કરતા હતા અને ગોવિંદ પટેલ બીમાર પડ્યા હતા ઘણા સમયથી, અને માંદગીના કારણે એમનો અંતકાળ આવ્યો ત્યારે બે યમદૂતો દેખાયા ગોવિંદ પટેલને. આ ઢસા ગામમાં બની ગયેલી ઘટના છે. બે યમદૂતો દેખાયા એટલે ગોવિંદ પટેલે યમદૂતો જોયા અને ભયંકર જોયા એટલે ગભરાયા બરાબર, જોર જોરથી પછી તો બૂમો પાડવા લાગ્યા. એને ખબર પડી ગઈ કે આમાંથી મને કોણ બચાવે. હે દેવસી ભગત, હે દેવસી ભગત, મને બચાવજો, મને બચાવજો, મને બચાવજો. જ્યાં દેવસી ભગતનું નામ પડ્યું ત્યાં તો પેલા યમદૂતો ત્યાંથી પાછા ખસી ગયા. ભગવાનના ભગત તો જુઓ તમે, કેડિયું બાંધતા હતા, ખેતરમાં ખેતી કરતા હતા, તિલક ચાંદલો કરતા હતા, કંઠી પહેરતા હતા, સ્વામિનારાયણ ભજતા હતા. કાંઈ એ દેવસી ભગતે ગોવિંદ પટેલને એવું નથી બતાવ્યું કે અમારા શરીરમાંથી પ્રકાશ નીકળે છે. જો દેવસી ભગતને ગોવિંદ પટેલને દેવસી ભગતે એવું નથી બતાવ્યું આ વરસાદ નથી પડતો, આ ચપટી વગાડું છું ને વરસાદ પડ્યો. જો ફક્ત ગોવિંદ પટેલને એટલું જ હતું કે આ દેવસી ભગત સારા ભગત છે, હું કુસંગી છું પણ દેવસી ભગત બહુ સારા છે. દેવસી ભગત મને બચાવજો, આમ કીધું યમદૂતો દૂર ઉભાર્યા. અને આ જ્યારે એને જોયું ત્યારે ગોવિંદ પટેલે બીજા માણસને કીધું કે તાત્કાલિક જાઓ અને દેવસી ભગતને બોલાવી લાવો. દેવસી ભગત વાડીએ કોસ હાંકતા હતા, ત્યાં જઈને કીધું કે દેવસી ભગત આવો, અને દેવસી ભગતને બોલાવ્યા અને ગોવિંદ પટેલને ઘેર જ્યારે દેવસી ભગત આવ્યા અને દેવસી ભગત આવ્યા અને પેલા યમદૂતોએ જોયા, યમદૂતો તો ભાગી જ ગયા, ભાગી જ ગયા ત્યાંથી. દેવસી ભગતને ગોવિંદ પટેલે બધી વાત કરી અને પછી કીધું કે આવી રીતે મેં તમારું નામ દીધું ત્યાં તો યમદૂતો દૂર જતા રહ્યા અને તમે આવ્યા ત્યાં તો યમદૂતો ભાગી ગયા, માટે મને કંઠી પહેરાવો, સ્વામિનારાયણ ભગવાનનો સત્સંગી કરો. દેવસી ભગત કે ભગવાન સ્વામિનારાયણના સત્સંગી થવું સહેલું નથી, પાંચ વર્તમાન પાડવા પડશે. એ કે હું બધું જ કરવા તૈયાર છું પણ મને કંઠી પહેરાવો. દેવસી ભગતે એને કંઠી પહેરાવી છે. પાંચ વર્તમાન દારૂ માટી ચોરી અવેરી વટલવું નહીં વટલાવું નહીં, આ પાંચ વર્તમાન આપ્યા છે. માળા આપી છે અને કીધું છે કે તમે રોજ સ્વામિનારાયણ નામની માળા ફેરવજો, તમને થોડા સમય પછી ભગવાન સ્વામિનારાયણ વિમાનમાં બેસાડીને ધામમાં લઈ જશે. અને વાલા ભક્તો, એ ગોવિંદ પટેલ બહુ પાકા ભગત થઈ ગયા અને અંતકાળે ગોવિંદ પટેલ એવું કહીને ગયા કે આ ભગવાન સ્વામિનારાયણ આવ્યા છે, હું ધામમાં જાઉં છું. થોડું વિચારો, ક્યાં જમપુરીના જમદૂતો ભેગા નરકમાં જવાનો હતો પણ એક હરિભગત સાથે જો દિલથી હેત રાખેલું હતું તો એના પૂર્વના કેવા ખરાબ કર્મો હતા, એ કર્મોના ફળ એને ન મળ્યા. એક ભગત સાથે હેત અને સંગ રાખવાથી એક કુસંગીને ભગવાન શ્રીહરિનું ધામ મળ્યું, નરકની જગ્યાએ ધામ. હવે આની સામે આપણે વિચારો કે એક ભગવાનના ભક્ત સાથે આવું હેત રાખવાથી આને ધામ મળતું હોય તો ભગવાન શ્રીહરિનો આપણને તો આદેશ જ છે, મુક્તાનંદ સ્વામીએ માગેલું વરદાન જ છે. મહારાજે આપણને તો એમ કીધું ગરડા મધ્યના 63માં વચનાઉદમાં, સત્તારૂપે રહેવું તેથી પણ ભગવાનને ભગવાનના ભક્ત ભેળે દેહ ધરીને રહેવું એ શ્રેષ્ઠ છે. સત્તારૂપે રહેવું, આત્મસત્તારૂપે રહેવું, એના કરતાં ભગવાનને ભગવાનના ભગત ભેગા દેહ ધરીને રહેવું શ્રેષ્ઠ છે. માટે અમને તો એમ બીક લાગી કે રખે સત્તારૂપે રહીએ ને પાછો દેહ ન ધરાય, માટે દેહ ધરીને ભગવાન અને ભગવાનના ભક્તની ભેળે રહીએ. તેને અર્થે જે સેવા બની આવે એ અતિશય શ્રેષ્ઠ સાધન છે. આવું મહારાજ મધ્યના 63માં કહે છે કે સત્તારૂપે રહેવા લાગીએ ને કદાચ દેહ ના ધરાય તો એટલે અમને બીક લાગવા લાગી, કે રખે દેહ ના ધરાય એના કરતાં સત્તારૂપે નથી રહેવું પણ ભગવાનના ભક્તની સેવા કરવી, જે સેવા બની આવે એ અતિશય શ્રેષ્ઠ સાધન છે એમ મહારાજ કહે છે. અને ભગવાનના ભક્ત છે તે તો કેવળ બ્રહ્મની જ મૂર્તિઓ છે, એને વિશે મનુષ્ય ભાવ લાવવો જ નહીં.
હવે આપણે જો મહારાજના આશ્રિત હોય તો આ વાક્ય આપણને સાચા લાગવા જોઈએ. જેમ પોતાના દેહના કુટુંબી હોય તેને તેના હેતને અર્થે આપને વઢીએને કહીએ અને આપણને તે વઢીને કે, પણ અંતરમાં કોઈને આંટી પડતી નથી. મેં હમણાં જ કીધું કે પતિ પત્ની એકાબીજાને વઢીને કે, છોકરાઓ મા બાપને કે, મા બાપ છોકરાઓને કે, બેન બેનને કે, ભાઈ ભાઈને કે, આમાં કોઈને ક્યારેય ખોટું લાગતું નથી. કદાચ બે પાંચ મિનિટ, દસ મિનિટ કે કલાક, બે કલાક કે છ કલાક, ચોવીસ કલાકમાં તો કેસનો નિવેડો, બોલો, ત્યાં કોઈને ખોટું લાગતું નથી. અને અહીં સત્સંગમાં કોક થોડું વઢે, કોક થોડું કંઈક કડક શબ્દોમાં કહી દે અને ઓહો, જાણે હું કરી દીધું, જાણે આપણું કેટલું બગાડી નાખ્યું, જાણે ઓહો આપણે હવે મોક્ષના માર્ગે જાણે ચાલી જ ના શકીએ, આપણને જાણે મોક્ષના સિક્કાઓ આપણા ડિલીટ કરી નાખીએ, આવું થતું હોય. માટે ભગવાનના ભક્તો આપણે છીએ ત્યારે આપણી બુદ્ધિને સવડી શ્રીજી મહારાજના વચનથી રાખીએ. આવું ન થતું હોય પણ થવાનું હોય એના માટે અગમચેતી મહારાજ આપતા હોય આપણને. અને ભગવાનનો ભક્ત સંગાતે વર્તવું જોઈએ. જેને ભગવાન કે ભગવાનના ભક્ત સંગાતે આંટી પડી જાય છે તે તો અમને દીઠો ગમતો નથી, તે ઉપરથી રીસ પણ કોઈ દિવસ ઉતરતી નથી. લો, આંટી પડી છે આપણને આપણા હૃદયમાં બધાય ઊન. તમે વિચારે આપણને ભગવાનના કોઈ પણ નાના મોટા ભગતારે આંટી પડેલી ખરી? આંટી એટલે કે અન્ન બનાવવા, આપણને એનું અનગમો થાય એવું જો છે તો મહારાજ કે એવો જે છે એ અમને દીઠો પણ ગમતો નથી. હવે આપણને ભગવાનને ગમવું છે, હે મહારાજ તમને ગમવું એવો બનાવજો. મહારાજ કે તું બનવા લાયક તો બન પહેલાં. આંટીઓ હજારો પ્રકારની પાડીને બેઠો છે. હવે અમે વચનાવતમાં તો કેટલી જગ્યાએ ઠેર ઠેર કીધું છે અને આ સ્પષ્ટ મધ્યના 63માં એમ કીધું કે ભગવાનના ભક્ત સંગાથે આંટી પડી જાય તે તો અમને દીઠો પણ ગમતો નથી અને ઉપરથી એ ઉપરથી રીસ પણ કોઈ દિવસ ઉતરતી નથી. મહારાજને રીસ ચડી જાય, બોલો, ભગવાનને રીસ ચડે છે એવા ભગત પર? એવું છે. માટે જેનો દ્રઢ સત્સંગ હોય, અંત્યનું 21મું, તેને તો ગમે તેવા દુઃખ આવી પડે ને ગમે એટલું સત્સંગમાં અપમાન થાય પણ તેનું કોઈ રીતે સત્સંગમાંથી મન પાછું હટે નહીં, એવા જે દ્રઢ સત્સંગી વૈષ્ણવ છે તે જ અમારે તો સગાવાલા છે, એ જ અમારી નાત છે. આ દેહે કરીને પણ એવા વૈષ્ણવ ભેડું રહેવું છે, ભેડું જ રહેવું છે, ને ધામમાં પણ એવા વૈષ્ણવ ભેડું જ રહેવું છે. આવા વૈષ્ણવો ભેગા રહેવું છે મહારાજને, કે ગમે એવું અપમાન થઈ જાય તો એ સત્સંગમાંથી એનું મન પાછું ના પડે, એને મહિમા ક્યારેય ઘટે નહીં, ક્યારેય ના ઘટે. ભગવાનના ભક્તના સંગની અંદર જે રે, નમતો રે. સદા નમે છે ફળવાન વૃક્ષ, સદા નમે છે કુળવાન દક્ષ, નમે નહીં સુકલ કાષ્ઠ હોય, નમે નહીં જે જન મૂર્ખ હોય. જે નથી નમતો એ તો હુકા લાકડા જેવો છે. અરે એ તો મૂરખ છે મહારાજ, કે મૂરખ છે. લો, જેને ભગવાનના ભક્તનો મહિમા નથી ને એના સંગમાં રહેવાનું ગમતું નથી ને એ તો મૂરખ છે. જેને જઈને નમે જે હરિભક્ત સામે, તો પુણ્ય પોતે પડમાહી પામે. નવાનને કુંભ જઈ નમે છે, નમ્યા પ્રમાણે જડતે લહે છે. જે હરિભક્તને સામે જઈને નમે છે એ તો પુણ્ય પળવારમાં પામી જાય છે. અને પછી દ્રષ્ટાંત આપે છે કે જેવી રીતે ઘડો કૂવામાં હોય, જેટલો નમે એટલું પાણી વધારે ભરાય. હરિ તના છે હરિભક્ત અંગ, નવા દકી જે કદી તે હસંગ. મહાત્મ્ય જાની નમીએ જ નિત્ય, જો તે પ્રભુ ઉપર હોય પ્રીત. હરિભગત છે તો હરિભગતના અંગ છે. મારા આ હાથ હોય અને હાથને તમે મારા ખભાથી માંડીને કોની સુધી પૂજા કરો અને પછી કોનીથી માંડીને કાંડા સુધીના હાથ ઉપર તમે છરો લઈ અને પાર પંદર ઘા કરો, અહીં મને ચંદન ચર્ચો અડધા હાથમાં અને અડધા હાથમાં તમે છરીથી ઘા કરો અને મારા આગલા આંગળાને તમે બાળો, તો ખરેખર તમને
કોનો મહિમા છે અને કોનો મહિમા નથી વિચારો. જેનો તમને મહિમા છે, જેને તમે ખભાથી કોણી સુધી ચંદનથી ચર્ચો છો, એના જ હાથ એ એનું જ અંગ એને તમે કોણીથી કાંડા સુધી લોહીના છરા મારો છો, તો શું ખરેખર મહિમા છે? તો ભગવાન શ્રીહરિનો નાનામાં નાનો ભગત શરત છે ચોક્કસ કે ભગવાન સ્વામિનારાયણનો પાકો આશ્રિત હોય, સ્વામિનારાયણ સિવાય બીજું કોઈ એને ઉપાસના ન હોય, ધર્મજ્ઞાન ભક્તિને વૈરાગ્યને પામેલો હોય, આવો ભગવાનનો ભગત આ શરત મુક્તાનંદ સ્વામીએ મૂકી છે. પણ એવો જે ભગત છે ભગવાનનું અંગ છે, હવે ભગવાનની મૂર્તિને પૂજે અને ભગવાનના મનુષ્ય આકારે રહેલું ભગવાનનું અંગ એવો ભગવાનનો ભગત એની આરે આંટી પાડે, ભગવાન કે અમને દીઠો ગમતો નથી. એટલે કહે છે કે ભગવાનના ભક્તને ભગવાનનું અંગ જાણીએ. જો અંગ જાણી લઈશું ને તો આપણને ક્યારેય પ્રોબ્લેમ નહીં થાય, પણ અંગ નથી જાણતા આપણે એટલે જ પ્રોબ્લેમ થાય. અંગ નથી જાણતા આપણે કે આ ભગવાનનું જ અંગ છે. અરે આ ગુરુજી જેવા મોટા સાધુનું જ અંગ છે, કારણ કે આ એનો છે, એને પોતાનો આશ્રિત તો એને માન્યો છે ને. મહારાજ એટલી સમજણવાળો નથી, જ્ઞાની નથી, ભજની નથી, દાનવીર નથી, સેવાભાવી નથી, જ્ઞાની નથી, ભલે મહારાજ એટલા સદગુણો એમાં નથી આવેલા, પણ એને મહારાજે અને મોટા સાધુએ પોતાનો આશ્રિત તો કર્યો છે ને. આ એટલે આ એનું અંગ થઈ ગયો, જે જેનો આશ્રિત થયો ને એનું અંગ થઈ ગયો. મા બાપને છોકરો એનું અંગ રહે છે, પતિને પત્ની એનું અંગ કહેવાય છે. કેમ? કારણ કે એને આશ્રિત છે, આશ્રિત છે. એમ જેને જેનો આશરો છે એનું અંગ છે, અંગ છે. મહારાજ અને મોટાનું એ અંગ છે, અને એને ધુત્કારવાનો, એના પ્રત્યે કુભાવ કરવાનો, એના પ્રત્યે આંટી પાડવાનો એ મને શું અધિકાર? એવાનો તો સંગ કરવાનો છે, સંગ. તુલસીદાસજી માંગે છે, હે પ્રભુ કૃપા કરીને મને તમારો સાચો ભક્ત બનાવજો. તુલસીદાસજી કહે છે, હે પ્રભુ મારી પર રાજી થયો ને મને સાચો ભગત બનાવજો, અને એકાંતિક બનવાની મારામાં લાયકાત ન હોય તો મને તમારા ભક્તને ઘેર જન્મ આપજો. કદાચ હું એકાંતિક ન થઈ શકું, મને તમારા ભગતને ઘેર તો જન્મ આપજો, મને તમારા ભગતનો સંગ તો મળે. અને જો હું એકાંતિક ભગતને ત્યાં જન્મ લઈ શકું તેવી પણ મારી લાયકાત ન હોય તો તેઓની સેવા કરવાનો મને લાભ મળે એવી કૃપા કરજો. આ તુલસીદાસજી કહે છે, મને એની સેવાનો લાભ મળે. અને હે હરિ, એના માટે પણ હું લાયક ના હોઉં તો હરિભગતના ઘરની મને ગાય બનાવજો, એટલે મારું દૂધ એમના કામમાં આવે, અને છેલ્લે બાકી ગાય થવાને પાત્ર હું ન હોઉં તો ભગવાનના ભક્તને ઘેર કૂતરો બનાવજો. જ્યાં ભગત રહેતો એની શેરીઓમાં મને કૂતરો બનાવજો, કે દરરોજ એ ભગવાનના ભક્તોના દર્શન થાય અને એમની જમેલી પ્રસાદી મને મળે. તુલસી, જ્યાં કે મુખન સે ભૂલે નિકસે રામ, તા કે પગ કી પહેણિયા મેરે તનકી ચામ. જો તો ખરા, મને ભક્તો જ્યાં રહેતા હોય એ શેરીઓમાં કૂતરાનો જન્મ આપજો, કે હરિભક્તો રોજ ચાલ્યા જતા હોય તો મને કૂતરાના જન્મમાં એ ભગતના દર્શન થાય, ક્યારેક એ ભગતના ઘરની વધેલી રોટલી મને મળે તો એ ભગતનો પ્રસાદ મને મળે. ક્યાં તુલસીદાસની સમજણ, ક્યાં આપણી સમજણ? માટે વાલા ભક્તો, આ તો દસ્તર છે, ખોટા લખાઈ ગયેલા અક્ષરો એને ભૂસવાના છે. આ તો પેલી વ્હાઇટ વ્હાઇટ પેન આવે છે ને, ખોટું લખાઈ ગયો એ અક્ષરો વ્હાઇટ ઘસીને પછી લખે, એમ કથા વાર્તા એ દસ્તર છે. કથા વાર્તા એ ખોટા અક્ષરો જે છપાઈ ગયા છે, ખોટી જે આપણી ગ્રંથિઓ બંધાઈ ગઈ હોય, નિષ્ઠાના જોરે કરીને, જ્ઞાનના જોરે કરીને, ભક્તિના જોરે કરીને, કોઈ પ્રકારના નિશ્ચયના જોરે કરીને, મહારાજની સર્વોપરિતા જાણવાના જોરે કરીને, કોઈ દાન કરતા હોય એના જોરે કરીને, કાંઈક આપણે થોડો વ્યવહાર કરી જાણતા હોય એને જોરે કરીને, કાંઈક આપણી અંદર આવડતો અને બુદ્ધિ ચાતુરી હોય એના જોરે કરીને, આપણને ક્યારેક ભગવાનના ભક્તોની અપેક્ષા નથી રહેતી, ભગવાનના ભક્તોની ગરજ નથી રહેતી કે ભગવાનનો ભગત એમાં શું હશે, હશે મારે શું? આવું ક્યારેય ન થવું જોઈએ. મારે શું નહીં, કેમ એવું, મારે કેમ ચાલે આવા ભગવાનના ભગત, અને એને મારી પર કુરાજીપો કેમ ચાલે? આવો વિચાર કરીને ભગવાનનો ભગત
હંમેશા ભગવાનના ભક્તના સંઘને ઈચ્છે. તુલસીદાસજી કૂતરાનો જન્મ ઈચ્છે છે. બોલો, બ્રહ્માજીએ પણ ભક્તોનો મહિમા એવો સમજ્યા છે. બ્રહ્માજીએ પણ કીધું કે મને ગોપીઓના ચરણરજના સ્પર્શવાળી વૃંદાવનમાં વર્તતી ગુલ્મ લતા કે ઔષધિ વગેરેનો જન્મ મળે કે તૃણ કે કીટાદિક જંતુઓ રૂપે ગોપીઓની ચરણરજ લેવાને યોગ્ય થાવ આવી ઈચ્છા રાખું છું. આવું માગ્યું છે. સદગુરુ ગુણાતીતાનંદ સ્વામી કહેતા કે ભગવાનના ભક્તનો અતિ મહિમા સમજવો, તેની સાથે જીવ બાંધવો, એટલે દેશ કાળ કઠણ આવે ત્યારે સત્સંગમાંથી પડી ન જવાય. આ સૌથી મોટી વાત છે. ભગવાનના ભગત સાથે જીવ એટલે બાંધવાનો, એનો સંગ સદા એટલે રાખવાનો કે સત્સંગમાં દેશ કાળ કઠણ આવે ત્યારે પડાય નહીં. અને જેના આશરે એવા રહેતા હોય કે ભાઈ મારા સંગે કરીને નથી પડે એવો, એને પણ એનાથી બળિયો કોક હોય એને ગોતીને એવાના સંગે રહેવું, નહીં તો એ પડે. આ તો સત્સંગ છે, ગુંદરના ઠળિયાની જેમ છે. આપણે આજ પકડ્યું એને આમ પકડી રહ્યું એને કાલ છટકી જાય. માટે સંઘની અપેક્ષા સદાય રહે છે, સદાય સંઘમાં જ રહેવું. કહેતા સદાય એકાબીજા પ્રત્યે ભાવ રાખવો. સંઘ એટલે સાથે બેસવું, એ સંઘ નથી. આજે વાત સાંભળીને બે હાથ જોડીને કહી દો ભૂલ થાય કહેજો, એ સંઘ નથી. પણ એકાબીજા પ્રત્યેનો અહોભાવ. એ કાંઈ વાણીથી જેની આગળ રજૂ થાય એવું નથી, હૃદયમાંથી થાય. હૃદયમાં બેઠા બેઠા તમે જેટલા ભક્તોને ઓળખો છો એવા ભક્તોનો મહિમાનો વિચાર કરો. નિત્ય આપણા લોયાધામ પરિવારના ભક્તો, તમે ગુરુજીને સંતોનો મહિમા વિચારતા જ હશો, સાથે સાથે આપણા લોયાધામ પરિવારની અંદર રહેલા ભક્તોના મહિમાનો વિચાર કરો. પુરુષો પુરુષોનો મહિમા વિચારો, એવા ભક્તોને યાદ કરો. બહેનો બહેનોને વિચારો. નિત્ય બે પાંચ હરિભક્તોને રોજ એક બે હરિભક્તોનો મહિમા વિચારો. એક બેનો રોજ વિચારો, જેને તમે જોયા હોય, જેને તમે અનુભવ્યા હોય, જેને તમે કોઈ દ્વારા સાંભળ્યા હોય, વિચારો. બસ એ વિચાર્યા કરવાથી એના જેવા ગુણ આપણી અંદર આવશે. એ સંઘ છે. સંઘ કાંઈ બાજુમાં બેસી જવું સંઘ નથી, એક ગાડીમાં હારે જવું એ સંઘ નથી. એની સામે એના વખાણ બે કરી દે એ સંઘ નથી. પણ એ ભક્તમાં જે સદગુણો પડ્યા છે એવા સદગુણોને હૃદયથી બિરદાવીને એના પ્રત્યે અહોભાવ કરવો, એના પ્રત્યે મસ્તક થઈ જવું. ગમે ત્યાં દુનિયાના છેડે બેઠા છે અને ભક્ત આપણાથી ગમે એટલો દૂર છે, પણ એક વખત અનુભવમાં આવી ગયું એના પ્રત્યેનો અહો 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 ભાવ, એ સંઘ છે. સદાય સંઘ રહે, નાના કે મોટા બધાનો સંઘ રહે. એનાથી આપણો જીવ બહુ બળિયો થાય, બહુ જ બળિયો થાય, બહુ શક્તિશાળી થાય. માટે વાલા ભક્ત એવી ટેવ પાડીએ. નાનામાં નાના દીકરાઓ આપણા જે છે, મેકન મંડળમાં છે, ન્યૂજર્સીમાં છે, એવા ઘણા બધા છોકરાઓ છે નાના ભગતો આપણા, એમાં પણ ઘણું બધું આપણને પ્રેરણા આપે એવું હોય, એનો પણ સંગ કરવા જેવો હોય એ બાબતે. એમાંથી ગ્રહણ કરીએ, ઓહો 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 આ કેવું, આને આવું અંગ કેવું, આ બાળક છે તો આટલું બધું કેવી રીતે યાદ રાખે છે, અહો અહો કરીએ, એ સંઘ છે. એવું અહો અહો થાય ને ત્યારે એવા એ દેશકાળ આપણને ના લાગે. પછી એવો ભગત કોકદી કાંડું ચાલીને આપણને કે આમ ના થાય, તરત આપડી જાય કે ના થાય, દેશકાળે કરીને પડાય નહીં સત્સંગમાંથી. મુક્તાનંદ સ્વામી આપણે રોજ ગાઈએ છીએ, મારા વાલાજી સુવાલપદી શેરે તેનો સંઘ સિદ્ધ તજીએ, તેવી ના કેને ભજીએ. નરક કુંડથી નરસું લાગે, દુરીજનનું મુખ મનવારે, મુક્તાનંદ મગન થઈ માગે વાલા, વાસ દેજો હરિજન મારે. વાસ મને હરિજનમાં દેજો, ભગવાનના ભક્તોમાં વાસ દેજો, એ પણ શું કે છે મુક્તાનંદ સ્વામી. નિત્ય આ પદ વર્તાલના 11મા વચનમાં શ્રીજી મહારાજ કે મારા આશ્રિતોએ મારા હરજી અને મારા વાલાજી આ બે પદ નિત્ય ગાવા, ભગવાન પાસે આ વરદાન માગવા, આવી રીતે રહેવું. તો રોજ આપણે મહારાજ પાસે માગીએ હરિજનનો વાસ દેજો, હરિજનને મધ્ય વાસ દેજો, આપણને મહારાજ હરિભક્તો વચ્ચે રાખે, તો સદાય એનો સંઘ ક્યારેય ના છૂટે, એટલો મહિમા આપણે રાખવાનો છે. ભાગવતજીની અંદર દૈત્ય સમ્રાટ વૃતાસુર એને પણ ભગવાનને પ્રાર્થના કરી છે. ભાગવતનો સ્કંદ 6 અધ્યાય 11 એમાં એ વૃત્રાસુર પ્રાર્થના કરે છે ભગવાનને, હે ભગવાન મારે મુક્તિ પણ જોઈતી નથી. 11મા કહે છે સ્કંદ 6, મારે મુક્તિ પણ જોઈતી નથી, મારા કર્મ પ્રમાણે મને જ્યાં જન્મ મળે ત્યાં તમારા સ્વરૂપના દ્રઢ અનુરાગી
એવા ભક્તોનો સંગ મળે અને તેઓની સાથે હેત થાય, આટલું જ વરદાન મને આપો. મારે મુક્તિ નથી જોતી. શું એની એની સ્તુતિ છે. સ્કંદ 6 અંદર અધ્યાય 11 આખી સ્તુતિ વાંચવા જેવી છે, ક્યારેક એની ઉપર કથા કરીશું. એને જે સ્તુતિ કરી છે, મારે મુક્તિ નથી જોઈતી પ્રભુ, તમારે જો મને આપવું હોય અને મારા કર્મ પ્રમાણે મને કંઈક સારું ફળ આપવાનું હોય તો મને ત્યાં જન્મ આપજો જ્યાં તમારા સ્વરૂપનો અનુરાગી ભગત હોય, તમારા સ્વરૂપમાં ચોટેલો ભગત હોય, તમને રાજી કરેલો ભગત હોય, એવા ભક્તનો મને સંગ મળે, એની સાથે મને હેત થાય, આટલું વરદાન તમે મને રાજી થઈને આપજો. હવે મહારાજ તો આપણી પર કેટલા રાજી હશે કે આવા ભક્તો આપણને આપ્યા. ઓહો, આમાં કોઈક એવા છે કે જેને મહારાજ અને ગુરુજી માટે પરણેલા પુરુષોનો ત્યાગ કર્યો. આમાં કોઈક એવા છે કે જેને મહારાજ અને ગુરુજીને સંતો ભક્તોના સત્સંગને માટે પોતાના બાપ અને દીકરાના સંબંધોને પણ નથી રાખવા એવા એમ તૈયાર થયા છે. આમાં કેટલાક એવા છે જેને ભગવાનને રાજી કરવા પતિ પત્નીના સંબંધો આ યુગની અંદર તોડ્યા છે. આમાં એવા કેટલાક છે કે જેને ભગવાન અને ભગવાનના સંતો ભક્તોને રાજી કરવા માટે પોતાના ઘરની અંદર મૂડી નથી તો પણ ક્યાંથી ને ક્યાંથી ને ક્યાંથી ને ક્યાંથી લાવીને સત્સંગને અર્થે વાપરી છે ને આજે વાપરે છે. આમાં કેટલાક એવા છે કે જેના બેંક બેલેન્સો 500 ઉપરના નથી, 500 ઉપરના બેંક બેલેન્સો નથી, એ પણ જ્યારે ભગવાન ભગવાનના સંતો ભક્તો માટે કંઈ જરૂર પડે ત્યારે પોતાની જાતને વેચીને કે ગીરવે મૂકીને કે દેવું કરીને પણ સેવા કરે એવા આ સમુદાયમાં બેઠા છે. આનાથી શ્રેષ્ઠ ક્યાં જ લેવા જશું, મને કહો ક્યાં લેવા જશું, કઈ જગ્યાએ જશું. આમાં એવા છે કે જે દુકાનોને તાળા મારીને જો એમ કહેવામાં આવે કે 5 દિવસ બ્રહ્મસત્ર અહીં અમેરિકામાં રાખ્યો છે, બધું બંધ કરી દો તો મૂકીને આવતા રહે. $2200 મહિને જોબ કરવાવાળા આ પરિવારમાં એવા બેઠા છે કે જેને કહેવામાં આવે કે 10 દિવસ આવવું પડશે તો જોબ ઉપર રજા મૂકીને જોબ છૂટવાની હોય તો છોડી દે, એ $2200 મહિને આવે, ઘરના હપ્તા ભરવાના હોય એ બાજુ પર નજર ના કરે, ઠાકોરજીને જે કરવું હશે કરશે, સંતોએ કીધું આ કરવાનું છે એટલે કરવાનું છે, એવા એવા ભક્તો આ સમુદાયમાં છે. આનાથી શ્રેષ્ઠ ક્યાં ગોતવા જશું, આપણે ક્યાં જશું, કઈ જગ્યાએ મળશે, કઈ જગ્યાએ મળશે. અને આવાના સંગમાં આપણને અહોહો નહીં થાય, અહોહો નહીં થાય. આવાના સંગની અંદર આપણને આમ હર્યું ભર્યું નહીં લાગે. આવાના સંગની અંદર આપણું હૃદય નહીં રંગાય. ક્યાં રંગાશે, કયો સમુદાય ગોતીશું, આ પૃથ્વી પર ક્યાં આવા રત્નો ગોતીશું. આ લોયાધામ પરિવારની અંદર પડેલા આજે કોઈ ઇલિનોઇસમાં રહે છે, કોઈ જ્યોર્જિયામાં છે, કોઈક ડેલાવરમાં છે, કોઈક વેસ્ટ વર્જિનિયામાં છે, ન્યૂજર્સીમાં છે, કંટકીમાં છે. આ બધાય અલગ અલગ સ્ટેટોની અંદર બધે નોર્થ કેરોલિના, સાઉથ કેરોલિના, જ્યાં જ્યાં અમેરિકામાં પડ્યા છે આવા રત્નો, આવા લોયાધામ પરિવારમાં પડેલા રત્નો ક્યાં ગોતવા જશું. માટે વાલા ભક્તો, તમે જ્યાં જ્યાં ભેગા રહેતા હો, દૂર દૂર વાળાને તો મહિમા બહુ હોય અને બહુ થાય એકાબીજા પ્રત્યે. ફ્લોરિડાવાળા હોય, ફ્લોરિડાવાળાને જ્યોર્જિયાવાળાનો મહિમા બહુ સમજાય, જ્યોર્જિયાવાળાને ફ્લોરિડાવાળાનો મહિમા બહુ સમજાય. ઇલિનોઇસવાળા હોય એને નોર્થ કેરોલિનાનો મહિમા બહુ સમજાય. પણ તમે જ્યાં ભેગા ભેગા છો, જ્યાં જ્યાં ભેગા ભેગા છો, ત્યાં આગળ પણ કોઈ વાતે કરીને, કંઈક દૈહિક સ્વભાવ જોઈને, કોઈનો બોલવાનો, ખાવાનો, ચાલવાનો, બેસવાનો, ઊંચા અવાજે બોલવાનો, વાત વાતમાં વધારે પડતું રજૂ કરવાનો, વાત વાતમાં કંઈક બીજું કહી દેવાનો, આવા બધાને ક્યારેય ધ્યાનમાં ના લેશો. આ તો રત્નોની ખાન છે. મારે ને તમારે તો આ રત્નોમાંથી થોડો થોડો પ્રકાશ મેળવવાનો છે. આ તો બધા સહજાનંદી મણી છે. જેમ ચંદ્ર મણી હોય એને ચંદ્રની સામે મૂકો એટલે આકાશમાંથી સોનાનો વરસાદ થાય, આવું શાસ્ત્રમાં લખ્યું છે, મેં જોયો નથી. પણ મેં સહજાનંદી મણી ચોક્કસ જોયા છે કે જે સહજાનંદી મણી એ સહજાનંદની સાથે બેઠેલા હોય, સહજાનંદની સામે પોતાની જાતને ધરીને બેઠા હોય અને એની સાથે તમે તમારી જાતને મૂકી દીધેલી હોય તો સહજાનંદ સ્વામી જે રાજીપો એ સહજાનંદી મણી ઉપર વરસાવતા હોય એમાંથી થોડોક રાજીપાની ઝન ઉડીને જેમ વરસાદ પડતો હોય એની ઝન ઉડે, એવી ઝન ઉડીને આપણી જોડીમાં આવે તેવા 50-100 હરિભક્તો. આપણી અંદર કદાચ સહજાનંદી મણી થવાની તાકાત નથી, સહજાનંદનો વરસાદ આપણી ઉપર યથાર્થ થાય એમ નથી, મોટા પુરુષનો વરસાદ આપણી ઉપર યથાર્થ થાય એમ નથી. તો કોક આવા આજુબાજુમાં બેઠા હશે
એના સંગમાં આપણે હોઈશું, એની ઉપર વરસાદ થશે ને, તો થોડું દયા કરીને એ કહેશે મારું તો બહુ ભર્યું, થોડું લો તમેય ભરો, બધેથી થોડું થોડું ભરાશે તો આપણું પાત્ર ભરાઈ જશે. અને કદાચ આપણે સહજાનંદી મણી બહુ પાકા હોઈશું તોય જો સંગમાં રહીશું તો જેટલું ભરાતું હશે એનાથી ડબલ આપણને મળશે, વેરાયટીવાળું મળશે, કંઈક આપણને વધારે શ્રેષ્ઠ બનાવે એવું મળશે. માટે અણગરજું ન થવું સત્સંગમાં, સદાય ગરજવાન રહેવું આ અંગમાં, ગરજવાન રૂપી અંગ ક્યારેય ના મૂકવું, સત્સંગમાં સદાય ગરજું રહેવું, હજુ મેળવું હજુ મેળવું. બહુ જબરા રત્નો છે આપણા લોયા ધામ પરિવારમાં, એવા રત્નો છે વાલા ભક્તો. પ્રત્યક્ષ મનુષ્ય આકારે હાજર હોય, ઘણીક વખત ઘણીક વાતો સ્પષ્ટ જો બહુ વખાણ કરીએ તો ક્યારેક જીવને જો ધ્યાન ન રહે તો ક્યારેક પાછો પણ પડી જાય, ક્યારેક એ વસ્તુ દરેકને પચે પણ નહીં, એના કારણે ક્યારેક જાહેરમાં ન કહેતા હોઈએ પણ ખરેખર લોયાધામ પરિવારમાં એવા રત્નો છે બધાય. તમે એવા રત્નો રૂપી ભક્તો છો, તમારી ઉપર તમારી ઉપર, તમે જે બેઠા છો એ બધાય, તમે જે સાંભળો છો એ બધાય, તમારી ઉપર ગ્રંથોની કથાઓ લખાય એવી તમારી કથાઓ છે. માટે એકાબીજાની દિવ્ય કથાઓ, દિવ્ય ગાથાઓ એને ગાયા કરો, દિવ્ય ગાથાઓને વિચાર્યા કરો, દિવ્ય કથાઓને વિચાર્યા કરો. શાસ્ત્રોમાં બહુ કથાઓ છે પણ તમારી આજુબાજુમાં બેઠેલા ભક્તો છે, તમારી નજરમાં જે ભક્તો છે એ એક શાસ્ત્ર છે, શાસ્ત્ર છે, એક ભગવાન અને સદગુરુને રાજી કરવા માટેના લક્ષણો બતાવતું શાસ્ત્ર જ છે. એને શાસ્ત્ર માની અને આપણાથી શ્રેષ્ઠ જે સદગુણ 5 વર્ષમાં બાળકમાં પડ્યો છે, માની લો આ સહજાનંદ સ્વામીનું શાસ્ત્ર છે, એમાંથી 5 વર્ષના બાળકમાંથી ગુણ લઈ લો, બહુ મજા આવશે. જીવન જીવવાની એક મજા આવી જશે, મોજ આવી જશે, ખુમારી ચડી જશે, કેફ ચડી જશે, આનંદ આનંદને આનંદથી આ હૃદય છલકાતું રહેશે. આપણે ત્યાં તો ઘણા બધા ભક્તો આવા જ છે, પણ ક્યારેય ગમે એટલી સારી ઇમારત હોય પણ એટલું ધ્યાન ચોક્કસ રાખવું પડે કે એની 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 જે લોખંડની અંદર અંદર પટ્ટીઓ નાખી છે એને કાટ ન લાગે, એના માટે આ કરવું પડે. એના માટે આ વાત મુક્તાનંદ સ્વામીએ કરી છે, બહુ મોટો મહિમા. જો તો ખરા કારિયાનીમાં શ્રીજી મહારાજ ગયા અને વસ્તા ખાચર નવા મકાન બનાવતા હતા અને મહારાજે કીધું, વસ્તા બાપુ વરતાલ જઈએ છે સમયો કરવા, હાલો સમયો કરવા. ત્યારે વસ્તા બાપુ કે મહારાજ મકાન તૈયાર થાય એટલે આવીશ. મહારાજ કારિયાણીથી વરતાલ ગયા, વસ્તા બાપુ તાવી ન ક્યાં, કારણ કે કારિયાણીમાં વરસાદ થયો, તે દિવાલનો કરો ફાટ્યો ને દિવાલ પડી, મકાન કરવાનું તો બાજુ પર રહ્યું પણ પહોંચાયું નહીં. મહારાજ પાછા વળતા કારિયાની આવ્યા, વસ્તા બાપુ તમે આવ્યા નહીં, મહારાજ વરસાદ પડ્યો, દિવાલ તૂટી, અવાયું નહીં. મહારાજ કે લો આ 500 રૂપિયા અને આપણા જેટલા હરિભક્તો છે ને બધાય હરિભક્તોના તમે દર્શન કરી આવો, જાઓ દર્શન કરી આવો. ત્યારે વસ્તા બાપુ કે મહારાજ 500 રૂપિયા તો લઉં પણ આવા 5000 લઉં અને આખી જિંદગી, મારા જિંદગીના જેટલા વર્ષો છે એ જમાનો કાંઈ આવી ગાડીઓનો, બસોનો કે પ્લેનનો નહોતો, બહુ બહુ તો ઘોડો વાહન ને ગાડું વાહન કા પગપાળા, ઘોડો સૌથી ફાસ્ટ વાહન કહેવાય. મહારાજ હું અહીંયા આગળથી નીકળું, 500 નહીં 5000 લઈને નીકળું ને આખી મારી જિંદગી પૂરી થાય તો એ તમારા આશ્રિતો, મહારાજના આશ્રિતો તો ક્યાં, ભારતના છેડે છેડા સુધી હતા, એક એક છેડા સુધી તમે ભક્ત ચિંતામણીમાં વાંચો, રાજ્ય રાજ્યમાં શ્રીજી મહારાજના આશ્રિત પડ્યા હતા. ન્યા સુધી દર્શન કરવા મહારાજ, મારી જિંદગી પૂરી થાય તો એક એક હરિભગતના દર્શન ન થઈ શકે. મહારાજ કે આ મકાન તારા બંધાયો તોય શું, ના બંધાયો તોય શું, જો વરતાલના સમયમાં આવ્યા હોત તો તમને જેટલા દેશ દેશાંતરમાંથી આવેલા ભક્તો હતા બધાના દર્શન થાત, એના કારણે જ મેં તમને કીધેલું વરતાલ હાલો સમયમાં. નહીં તો જો મહારાજ દર્શન કરવાના હોત, બરાબર વિચારો કે શ્રીજી મહારાજને ફક્ત પોતાના જ દર્શન એને આપવાના હોત તો કારિયાનીમાં મહારાજ પોતે આવી ગયા હતા, હવે એને કહેવાની જરૂર નહોતી કે સમયમાં ચાલો. પણ શ્રીજી મહારાજને એમ હતું, મહારાજનો એવો સિદ્ધાંત જ નથી કોઈ મારો એકલો મહિમા સમજે, મહારાજનો સિદ્ધાંત વચનામૃત પ્રમાણે, મેં આગળ જે વાક્યો વાંચ્યા એ પ્રમાણે મહારાજે ભગવાનને ભગવાનના ભગતને આરે જ રાખ્યા છે. મહારાજ જાણે છે કે મારો એકલો મહિમા હમસન ઝાકળની જેમ ઉડી જશે, એને શું ખબર એને કેટલો મારો મહિમા છે. આપણે કંઈ 5 વખત કહી દઈએ કે મહારાજ સર્વોપરીને સર્વ અવતારના અવતારે આપણને મહિમા સમજાઈ ગયો,
દેશકાળના વિપરીતપણા થાય ત્યારે ભલ ભલાના દાંડિયા ઉડી જાય છે, સત્સંગમાં નથી ટકી શકાતું, ભલ ભલો ઉડી જાય. કેટલાયને નિશ્ચયમાની છે એના ગાઢ થઈ જાય. જો આપણા જ પેપર જ ક્યાં લીધા છે, આપણે કહીએ મને કાંઈ નહોતું થયું, આ થયું હતું, પણ આપણું એ પેપર જ નહોતું, એ તો કાંઈ નહોતું, એ તો ખાલી જગ્યા પૂરવા જેવું પેપર હતું, જેને આપણને એવું લાગે છે કે આ તો બહુ હતું તોય મન કાંઈ ના થયું, એ તો ખાલી જગ્યા હતી, પ્રશ્ન નહોતો. એક વાક્યનો પ્રશ્ન હોય ને પછી બે વાક્યનો આવે ને ટૂંકનો જ લખવાની આવે અને નિબંધ લખવાનો આવે, એમ પૂર્વે જે થયા છે ને નિબંધ લખવા જેવું થયું છે. આપણે તો આટલી ખાલી જગ્યા હોય ને એ પાછી વિકલ્પો ચાર હોય, એ પાછા આમ ડોકિયા કરીને આમ લખવાનું હોય, હવે એમાં હું પરીક્ષા આપી દીધી. એમ આપણને વળી આજ મહારાજે પેપર લીધા હોય તો આપણા પેપર એ કેવા લીધા હોય, ખાલી જગ્યા જેવા લીધા હોય ને ચાર વિકલ્પ આપ્યો હોય ને આજુબાજુમાં પાછા આમ ડોકિયા કરીને લખવાનું હોય તો પાસ જ થઈએ. પણ ભગવાનના ભક્ત શ્રીજી મહારાજે કાર્યના વસ્તા ખાચરને એમ કીધું કે તમે એટલા ભક્તોના દર્શન આવે ક્યારે કરશો? ત્યારે વસ્તા બાપુ કે મહારાજ બધા નહીં બોલાવો, બધો હું ખર્ચો કરું. ફરીથી ત્યાં સમયો અન્નકૂટ ઉત્સવ કર્યો છે અને મહારાજે દેશ દેશાંતરમાંથી ભક્તો બોલાવ્યા અને બધાના દર્શન મહારાજે વસ્તા બાપુને કરાવ્યા. માટે ભગવાનના ભક્તોમાં માયિક ભાવ નહીં, એ તો દર્શન કરવા યોગ્ય છે, દર્શનીય છે, પૂજનીય છે. ઇન્દ્ર કરતાં પણ એને વધારે માન આપ્યું મહારાજે, ભક્તિ માતાનો ઉપદેશ કર્યો. ભગવાનના ભગત આવા છે. માટે ભગવાનના ભક્તોનો બહુ મહિમા સમજી મુક્તાનંદ સ્વામીએ જે આપણને કીધું, એસે સંત છોટે બડે સત સંગી જે હો, ધર્મ કુલ કે આશ્રિત તે હો, સ્વામી નારાયણ નામ ઉચ્ચારે તે વિન અવર નાહી સંભારે, એસે સંત હરિજન જે હા તાકો સંગ સદા રહે તે હા. તુલસીદાસજી ભગવાનના ભક્તના સંગમાં કૂતરાનો અવતાર માગતા હોય, શ્રીજી મહારાજ સત્તારૂપ છોડી અને ભગવાનના ભક્તની ભેળા રહેવા માગતા હોય, મુક્તાનંદ સ્વામી નરક કુંડથી નરસું લાગે દુરિજનનો મુખ એ વાલા મને તો તમે હરિજનમાં જ વાસ દેજો આવું માગતા હોય, અને વસતા ખાચરને મહારાજ ભક્તોના દર્શન કરાવવાનો આગ્રહ રાખતા હોય, તો શ્રીજી મહારાજે તો આપણને એવા ધ્યાન પરાયણ, નિષ્ઠાપરાયણ, જ્ઞાનપરાયણ, ધર્મપરાયણ, ભક્તિપરાયણ, એકાંતિક ધર્મપરાયણ, સંતમાં હેતપરાયણ આવા ભક્તોના આપણને દર્શન, સંગ અને નિત્યની સાથે બેઠક ઉઠક આપી છે. માટે વાલા ભક્તો, એવા ભક્તોની અંદર મને તમને સાચું હેત થાય, સદાય એના સંગમાં રહેવાની આપણને ઈચ્છા થાય, ક્યારેય પણ એનાથી મન બેપરવાઈ ન થાય, ક્યારેય પણ એનાથી મન આપણું નોખું ન પડે, ક્યારેય પણ એનાથી આપણને દૂર જવાની ઈચ્છા ન થાય, ક્યારેય પણ આપણને એમ ના થાય કે આ ભગવાનના ભક્તો જે મહારાજે ગરડા અંતેનું આઠમું વચનામૃત છે એમાં એમ કીધું કે જેને ભગવાનને ભગવાનના ભક્તને વિશે અતિશય પ્રીતિ હોય અને જેને ભગવાનને ભગવાનના ભક્તને વિશે અતિશય મિત્રભાવ વર્તતો હોય, જે કોઈ દિવસ ભગવાન કે ભગવાનના ભક્તથી ઉદાસ થાય નહીં અને જે ભગવાનના ભક્તને સંગે જ રાજી રહે પણ કોઈ વિમુખ જીવની સોબત ગમે નહીં, એવા જે હરિભક્તના લક્ષણ હોય તે આલોક અને પરલોકને વિશે સદાય સુખ્યો રહે છે, અને ભગવાનને ભગવાનના ભક્ત થકી જેનું મન નોખું પડી જાય અને ભગવાનના ભક્ત થકી જેને બેપરવાઈ થઈ જવાય એ જ એને અતિશય મોટું વિઘન છે. મોટું વિઘન બેપરવાઈ થઈ જવાય ને મન નોખું પડી જાય કે મારે હું સંઘની જરૂર છે, હું જ પૂર્ણ કામ છું, પતી ગયું એનું. પણ મહારાજ કે સદાય એને હેત રહે, ક્યારેય પણ મિત્રભાવ ટળે નહીં, પ્રીતિ ટળે નહીં, કોઈ દિવસ મન ઉદાસ થાય નહીં અને ભગવાનના ભક્તના સંગે જ રાજી રહે, એ કોઈ રીતે વિમુખ જીવની સોબત ગમે નહીં એવા જેના લક્ષણ હોય એ આલોકને વિશે ને પરલોકને વિશે સદા સુખ્યો રહે છે, સદા સુખ્યો. માટે સદા સુખ્યા રહીએ ભગવાનના ભક્તને સંગે કરીને, એવું મુક્તાનંદ સ્વામીએ અહીં વરદાન, સ્વામીએ અહીં વરદાન દસમું માગ્યું છે, હજુ પણ સ્વામી આગળ વરદાન માગશે, એ વરદાનની કથા આપણે આવતી સભામાં સાંભળશું. વાલા ભક્તો, જ્યોર્જિયા મેકનની અંદર આવતા મહિને એપ્રિલ મહિનાની અંદર પહેલું જ વીક, લગભગ 5મી કે 6ઠી તારીખ રવિવાર આવે છે, ત્યારે હરિજયંતીનો ઉત્સવ ત્યાં ખૂબ ધામધૂમથી ઉજવવાનો છે. આપણે શનિ અને રવિ બે દિવસ ત્યાં ઉત્સવ કરીશું.
સંતો પણ અમે અહીંથી ત્યાં આગળ જ્યોર્જિયા આવવાના છે, એટલે ફ્લોરિડા છે, કન્ટકી છે, નોર્થ જે આજુબાજુમાં નોર્થ કેરોલિના જે જે નજીકના સ્ટેટો છે ત્યાંથી બધાય ભક્તો ત્યાં હરિજયંતીનો ઉત્સવનો લાભ લેવા આવી જાય. એટલે અહીંના ઉત્સવ પહેલાં એક વખત ત્યાં બધા ભક્તોને મળી લેવાય. પૂજ્ય સુરત વલ્લભ સ્વામી આવશે ત્યાર પછી આગળનો કાર્યક્રમ મહારાજની ઈચ્છા છે પ્રમાણે ગોઠવશું. પણ અત્યારે હમણાં મેકનનો 4-5 દિવસનો પ્રોગ્રામ અહીંથી સંતો અમે ગોઠવશું અને ત્યાં આગળ મેકન જ્યોર્જિયાની અંદર બધાએ આપણે આજુબાજુના સ્ટેટના બધેથી ભેગા થશું. મેકનની અંદર હરિજયંતીનો ઉત્સવ કરવાનો છે, એટલે ઉત્સવ જે કોઈ ભક્તો આપણે મેકનના છે એ ભક્તોને જેને જેને જે કોઈ ઉત્સવ દરમિયાન સેવા કરવી હોય અહીંથી અમે સંતો આવવાના છે. 2 દિવસ ખૂબ ધામધૂમથી આપણે ત્યાં કથા વાર્તાની એ હેલી કરીશું, આનંદ ઉત્સવ કરીશું, એ દૂર દૂરથી આવેલા બધા ભક્તોને રાસ રમીશું, મહારાજનો અભિષેક કરીશું, મહારાજને પારને ઝુલાવશું, આવા નવા નવા ઉત્સવો કરીશું. અન્નકૂટ પણ શક્ય હોય તો થોડો નાનો અન્નકૂટ પણ કરજો, એ તમારી મરજી છે, તમને ટાઈમ હોય જે પ્રમાણે અનુકૂળ હોય એ પ્રમાણે કરજો. પણ એ ઉત્સવની અંદર જેને જેને નાની મોટી યજમાનાદિકની સેવાઓ કરવી હોય તો ત્યાં હરિકૃષ્ણ ભગત એને મળજો બધા મેકનની અંદર, અને બધા પોતપોતાની જે સેવા કરવી હોય ત્યાં લખાવજો. અને અન્નકૂટ પણ જો થાય તો ત્યાં તમારી વ્યવસ્થા પ્રમાણે શક્ય હોય તો કરજો, તો આપણે એ દિવસ ઉત્સવ બધો સરસ રીતે કરીશું. આટલી જાહેરાત હતી, બધા ભક્તોને ખાસ ધ્યાનમાં રાખજો. ત્યાંથી પૂજ્ય સુરત વલ્લભ સ્વામીએ બધા ભક્તોને ખૂબ એથી જય સ્વામિનારાયણ કીધા છે. આજે પૂજ્યપાદ ગુરુજી સાથે વાત થઈ ત્યારે પણ ગુરુજી અત્યારે લોયાધામમાં ત્યાં છે, એમને પણ તમને બધાને જય સ્વામિનારાયણ કીધા છે. વાલા ભક્તો, ગુરુજી ગમે એટલા બીજી હોય તો આપણા પરિવારના ભક્તો એક એવો નિયમ રાખવો જ કે 15 દિવસે એક વખત ગુરુજી સાથે જય સ્વામિનારાયણ થઈ જાય, એ આપણા મોટા ભાગ્ય છે. તમે કરો, ગુરુજી ન મળ્યા ફરી કરો, હજુ ન મળ્યા ફરી કરો, ગુરુજી બીજી છે તો ઈઝી થાય ત્યાર પછી કરો. પણ આજ કર્યો પછી હવે ગુરુજી આજ 5 વખત ના મળ્યા એટલે 10 દિવસ પછી કરવું એવું નહીં. આજ નથી મળ્યા એટલે આજનું કામ કાલે, કાલ નથી મળ્યા પરમ દિવસ, 3 દિવસ સુધી કરો 4-5 વખત એટલે મળી જ જાય. અને કોઈ દિવસ એવો વિચાર કરવાનો નહીં ગુરુજી કંટાળી જ નહીં જાય ને કે આટલા બધા ફોન કેમ કરે છે. ના, એક વખત જે સમય તમને થાય ત્યાં સુધી આપણે ગુરુજીને ફોન કરી લેવો. 15 દિવસે એક વખત ઓછામાં ઓછા જે સમય ગુરુજીના સંભળી જ જાય આપણને પર્સનલી, એમાં પરિવાર ભેગો હોય ને કરો તો બધાને જે સમય સાંભળવા મળે, 2 વાત સાંભળવા મળે તો ચોક્કસ બધા ફોન કરતા રહેજો. અને ગુરુજીના ખબર અંતર પણ અવારનવાર પૂછતા રહેવું. ગુરુજી બહુ બીજી હોય આવી મેન્ટાલિટી કોઈએ ક્યારેય પણ રાખવી નહીં. અમે સંતો પણ બહુ બીજી હોય એવી પણ મેન્ટાલિટી તમારે રાખવી નહીં. બીજી હશું તો અમે તમને કહી દઈશું કે અમે બીજી છીએ, પણ તમે સામેથી સમાગમ કરશો, ફોન કરશો, પર્સનલ કોન્ટેક રાખશો, તમને બહુ તમારા જીવને બળ મળશે. માટે ગુરુજીના સંપર્કમાં તમામ ભક્તો રોજ છો અને રહેજો. હરિ કૃષ્ણ મહારાજની જય. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્મ વાસુદેવમ હરે માધવમ કેશવમ કામદમ કારણમ સ્વામિનારાયણ નીલકંઠમ ભજે. હરિ કૃષ્ણ મહારાજની જય.